હરે કૃષ્ણ માતાજી. સ્લાઇડ દેખાય છે ને સ્ક્રીન? હા હા માતાજી, એકદમ પરફેક્ટ. થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. આપ સૌનું શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. આજે આપણે સૌ મળી રહ્યા છે અધ્યાય 13 ની ચર્ચાઓ કરવા માટે. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને અને શ્રી પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને આપણે મંગળાચરણથી શરૂઆત કરીશું. श्री श्री राधा गोविंद की जय, श्री प्रभुपाद की जय। ओम ज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरुः श्रीयुतापदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सत्कर्णविदाधान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्विताश्च। हे कृष्ण करुणा सिन्धो दीनबन्धु जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते। तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ओं विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनेति नामिने। नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम हरे राम हरे राम कृष्णा। राम हरे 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 कृष्णा। हरे कृष्णा। योगिनी माताजी, परशा प्रभुजी, आरती हरे माताजी, मानसी माताजी, आशा माताजी, કૃતિકા માતાજી, પ્રમોદ પ્રભુજી અને આપણે સુરેશ પ્રભુજી. યસ, આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે અધ્યાય 13 ની. બરાબર, તો આઈ હોપ કે તમે લોકોએ 2 દિવસ ખૂબ સારી રીતે હોલિકા દહન અને એના પછી ગૌર પૂર્ણિમાનો ઉત્સવ ખૂબ સારી રીતે ઉજવ્યો હશે અને ભગવાન શ્રી ગૌરચંદ્ર ગૌરનીતાઈ જે આપણા જે છે હે ને ચૈતન્ય મહાપ્રભુ એમની કૃપા પ્રાપ્ત કરી હશે. તો કોને કોને આપણે ગૌર પૂર્ણિમાનો ગઈકાલે આપણે આખો દિવસ લાઈવ સ્ટ્રીમિંગ પણ હતું ને, અભિષેકમ ને એવું બધું, તો કોને કોને પાર્ટિસિપેટ કર્યું હતું એમાં? મતલબ ત્યાં તમે કોઈ લોકલ ટેમ્પલમાં ગયા હોય, ઘરે કર્યું હોય, આવું ખરું કોઈ? યસ, માનસી માતાજી હેન્ડ રેઝ કર્યો છે, એને કર્યું છે. આરતી માતાજી, પછી બીજું હરી બોલ. કઈ નહીં, હવે શું કહેવાય, નેક્સ્ટ ટાઈમ બરાબર, જ્યારે હવે નેક્સ્ટ આવતા વર્ષે જ્યારે ગૌર પૂર્ણિમા આવે તે એ વખતે તમે લોકો અપીયર થશો ને. એના વચ્ચે તો આપણા ઘણા બધા એવા ઉત્સવો આવતા રહે છે, પણ શું કહેવાય, આવી જ રીતે આપણું શું કહેવાય યુટ્યુબ ચેનલ જે છે આપણી ને એના અંદર આ બધી જ વસ્તુને યુટ્યુબ ચેનલમાં પણ આવે છે. જો તમે ના જોયું હોય ગઈકાલનો ઉત્સવ હે ને, અભિષેક ના જોયો હોય કે કશું હોય તો યુટ્યુબ માંથી પણ તમે લોકો જોઈ શકો છો હે ને. ભલે ગઈકાલે થયું, આજે જોઈ શકો છો. એવું કહેવાય કે ભગવાનનો જે અભિષેક છે ને એ જયારે જોઈએ છીએ ને આપણે તો એનાથી મતલબ બહુ જ એની કૃપા પ્રાપ્ત થાય આપણને. એ કોઈક મતલબ આપણા બહુ બહુ સુકૃત્ય આપણે કરી હોય ને તો આપણને ભગવાનના એ શું કહેવાય જોવા મળે હા ને. બધી જે ભગવાનના અભિષેક થતા હોય અને આવા બધા દિવસોના અંદર લાવો લઈ લેવો જોઈએ. તો ના જોયું હોય તો પણ આપણે અત્યારે ટેકનોલોજી આપણને ખૂબ સારી એવી ભેટ આપી છે કે ભલે આપણે જે તે સમયે વસ્તુ નથી જોઈ શકતા પણ એના પછીથી પણ આપણે એ વસ્તુને જોઈ શકીએ છીએ અને ખૂબ આનંદની પ્રાપ્તિ થશે. તમે લોકો બધા અવશ્ય જોજો, અવશ્ય જોજો કે આપણા ચૈતન્ય મહાપ્રભુ છે કે જેમના લીધે અત્યારે આપણે આ પ્રભુપાદ જે છે અને એમના જે
આજ્ઞા છે એમની પાલન કરે છે. એટલે હરિનામ સંકીર્તનનું અત્યારે આપણે શહેર ગામડામાં જેટલો કંઈ પણ પ્રચાર જોઈએ છે, આપણે જેટલા લોકો ભગવાનના નામ લે છે, કેટલા બધા લોકો એવા છે કે જેના મોઢે ભગવાનનું નામ આવ્યું છે ને, ભગવાન શ્રી રાધા અને કૃષ્ણનું નામ આવ્યું છે. તો એના કોના કારણે? તો આપણા ચૈતન્ય મહાપ્રભુના કારણે, કે જે સ્વયં અને ભગવાન શ્રી કૃષ્ણ જાતે છે. એવું નથી કે ભગવાનનો અવતાર છે. શ્રી રામ કોણ છે? ભગવાનનો અવતાર છે. પરંતુ અહીંયા ગાડી ચૈતન્ય મહાપ્રભુ છે, સ્વયં શ્રી કૃષ્ણ જાતે છે અને રાધા રાણી અને શ્રી કૃષ્ણ જાતે અહીંયા ગાડી આવે છે કલયુગમાં આપણા જેવા પતિતોને પાવન કરવા માટે. એટલે એમનું નામ શું છે? પતિત પાવન ગૌરહરિ. હે ને? તો તમે લોકો બધા અવશ્ય જોજો એની. ચાલો, તો હવે આપણે અધ્યાય 13 ની ચર્ચા કરીએ. એના પહેલા અત્યાર સુધી ગઈકાલે અને પરમ દિવસે અને અલ્પા માતાજીએ તમને ખૂબ સારી રીતે અધ્યાય 11 અને 12 ની તમારી સાથે બધી ચર્ચાઓ કરી હશે. ખૂબ સારું એમની પાસે નોલેજ છે. એટલે ગઈકાલે આપણે જોયું અધ્યાય 12, બરાબર. તો આમ જોવા જઈએ તો આપણા બે જે છે પાર્ટ, હે ને, સેન્ડવિચ આપણે જોઈ હતી, પહેલો ભાગ અને બીજો ભાગ, એટલે કે ઉપરની બ્રેડ વચ્ચેનો મસાલો, એ પૂરું થઈ ગયું છે. હવે આપણા માત્ર આજથી કેટલા દિવસ બાકી રહ્યા? 6 દિવસ બાકી રહ્યા, બરાબર. તો પહેલા જે 6 અધ્યાય છે એને આપણે શું કહીએ છીએ? બોલો. 3 યોગ છે ને, એના અંદર આપણે એને ડિવાઈડ કર્યું છે. પહેલો ભાગ છે એને શું કહીએ છીએ? કર્મયોગ. કર્મયોગ. હરી બોલ. ને વચ્ચેના જે 6 ચેપ્ટર છે એને શું કહીએ છીએ આપણે? 7 થી 12 ડિવોશનલ સર્વિસ. ભક્તિ ભક્તિ ભક્તિ. પ્યોર ડિવોશનલ સર્વિસ, બરાબર. ભક્તિયોગ. અને હવે પછીના છે એટલે કે 13 થી 18 અધ્યાય જે છે એને શું કહીશું આપણે? જ્ઞાન જ્ઞાન યોગ. જ્ઞાન. બરાબર. હરી બોલ. તો હવે આપણને ખબર છે કે આપણે કર્મયોગ જોયું કે કર્મને પ્લેટફોર્મ ઉપર રાખીને આપણે ભગવત પ્રાપ્તિ કેવી રીતે કરવાની છે. એના પછી ભક્તિયોગ, બરાબર, કે આપણે ભક્તિ કઈ રીતે આપણે કરી શકીએ, કે પ્યોર ડિવોશનલ સર્વિસ, કે આખા ભગવત ગીતાના અંદર શું સંદેશો આપે છે આપણને? ભક્તિ કરો, ભક્તિ કરો, ભક્તિ કરો, બરાબર. ભક્તિ કરીશું તો ને તો જ આપણા જે જીવનનું જે સર્વશ્રેષ્ઠ આપણું જે લક્ષ્ય જે છે એને આપણે પ્રાપ્ત કરીશું, બરાબર. તો આ બધી જ વસ્તુ આપણને ભગવાન બીજા અધ્યાયથી લઈને 12મા અધ્યાય સુધી આપણને કહી દીધું, બરાબર. કર્મથી કેવી રીતે ભગવત પ્રાપ્તિ થઈ શકે, ભક્તિ કરવાથી આપણે કેવી રીતે, તો બીજા બધા છે ને, કર્મયોગ છે, જ્ઞાન યોગ છે, ધ્યાન યોગ છે, બધું જ છે. તેમ છતાં ભક્તિ યોગને ભગવાને અહીંયા ગાડી શું કીધું છે? સર્વશ્રેષ્ઠ કીધું છે, બરાબર. તો હવે અહીંયા ગાડી 13મા અધ્યાયથી ચાલુ થાય છે જ્ઞાન યોગ. તો આપણને એવું થાય, પ્રશ્ન થાય કે જ્ઞાન યોગ શા માટે જરૂરી છે? બોલો. શું જરૂર છે? ભગવાને ભક્તિ યોગ તો કરી દીધો ને, 12મા ચેપ્ટર સુધી ભક્તિ કીધું છે કે ભાઈ સર્વશ્રેષ્ઠ ભક્તિ છે. ભગવાને 12મા ચેપ્ટરમાં પણ છેલ્લે કહી દીધું કે આવી રીતે આપણે ભક્તિ કરવાની છે, બરાબર. ભક્તિ કરીને આપણે ભગવત પ્રાપ્તિ કરી શકીએ છીએ, બરાબર. એના અંદર આપણે ગઈકાલે કેટલા બધા શું કહેવાય ઉદાહરણ પણ જોયા છે. ભગવાનના પરમ ભક્ત છે ને, ચિત્રકેતુ મહારાજને જોયા, અમરીશ મહારાજને જોયા. તો એ બધું જ આપણે એ બધું જોયા. તો હવે અત્યારે જે 13 થી લઈને આપણા 18 અધ્યાય છે, જે શું છે? જ્ઞાન યોગ છે. તો એ જ્ઞાન યોગનું શું મહત્વ છે? શા માટે આપણે જ્ઞાન યોગને જાણવું જોઈએ? કોણ કહેશે? જે કોઈ એવું કે જે કહી શકે આવું? જૂના પાર્ટિસિપન્ટ? હરે કૃષ્ણ માતાજી. હા પ્રભુજી, બોલો. માતાજી, જયારે ભક્તિને શ્રેષ્ઠ ગણાવી છે, કર્મ પણ એમ જ કહે છે કે કર્મ થકી ભક્તિ કરવાની છે. તો આ જ્ઞાન છે જે કોણ કરે? ભક્તિ કોણ કરી શકશે? આપણા જે દેહાત્મ બાબત કરી શકવાના છે. તો એના માટે વ્યવસ્થિત જ્ઞાન હોવું બહુ જરૂરી છે. તો જ આપણે જયારે દાદર આપણે ચડીએ છીએ ત્યારે ડાયરેક્ટ 5મા સ્ટેપ પર નથી જતા. 1, 2, 3, 4, 5 કરીને આપણે જ્ઞાન યોગથી અનન્ય ભક્તિ યોગ સુધી જઈ શકીએ. પેલું કહેવાય કે મારે કોઈનું ઓપરેશન કરવું હોય તો મારે ડોક્ટરીમાં એડમિશન લેવું પડે, યુનિવર્સિટીમાં. નોટબુક કે પાઠ્ય પુસ્તકો તો બહુ મળે છે, એ વાંચીને મારાથી ઓપરેશન નહીં થાય. એટલે સિસ્ટમેટિક જ્ઞાન લઈએ તો આપણે ભક્તિને એક અનન્ય ભક્તિ સુધી પહોંચીશું. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી. બરાબર. જેવી રીતે આપણને પ્રભુજીએ કીધું, તો અત્યાર સુધી ભગવદ્ ગીતાનો એસેન્સ શું છે? ભક્તિ કરવાનો, બરાબર. તો આપણે એ જોયું કે કર્મથી આપણે કરી શકીએ, ભક્તિથી આપણે કરી શકીએ, ને અહીંયા આગળ જ્ઞાન યોગ. જ્ઞાન એટલે શું? આપણે બીજા અધ્યાયથી ભણતા આવ્યા છીએ, બરાબર. જ્ઞાન કોને કીધું છે? તો જ્ઞાન એટલે આપણે બીજા અધ્યાયથી, આજે પણ અહીં ગાડી અર્જુનજીનો પ્રશ્ન પણ છે કે જ્ઞાન શું છે,
બરાબર. તો આપણે આ વસ્તુ આગળ પણ જોઈ ગયા. ચોથા અધ્યાયના અંદર દિવ્ય જ્ઞાન ભગવાને આપ્યું છે, પરંતુ એનો થોડો પાર્ટ આપણને ભગવદ્ ગીતાના બીજા ચેપ્ટરમાં પણ ભગવાને કીધું છે કે જ્ઞાન એટલે શું. બરાબર. તો એ વખતે ત્યાં આપણને ભગવાને શું કીધું હતું કે આપણે શરીર નથી, આત્મા છે. બરાબર. પછી 7મા અધ્યાયના અંદર શું કીધું હતું આપણને કે ભગવાન કોણ છે. બરાબર. ભગવાન શ્રી કૃષ્ણ છે. અને પછી 9મા અધ્યાયના અંદર ભગવાને આપણને શીખવાડ્યું કે આપણો ભગવાન સાથેનો સંબંધ શું છે. બરાબર. તો આ મોટું મોટું આપણને એટલી ખબર પડી કે જ્ઞાન એટલે દિવ્ય જ્ઞાનના અંદર પણ કીધું હતું ભગવાને કે જ્ઞાન એટલે દિવ્ય જ્ઞાન કોને કહેવાય, તો ભગવાનને જાણવું. બરાબર. આપણા સ્વભાવને જાણવું. બરાબર. આપણને જાણવું. તો આ શરીર અને આત્મા શું છે. બરાબર. એ બધું જે વસ્તુ છે એનું જ્ઞાન છે એને શું કહે છે, જ્ઞાન કહે છે. એવું નહીં કે આપણે શું કહેવાય અત્યારે બહુ સારા એવા પીએચડી થઈ ગયા કે બહુ સારી ડિગ્રી મેળવી લીધી અને જ્ઞાની થઈ ગયા. બરાબર. એકચ્યુઅલમાં એ જ્ઞાન નથી, હે ને. એ જ્ઞાન હોત તો પછી ભગવદ્ ગીતાના અંદર એ લોકોને જ્ઞાનીની કેટેગરીમાં મૂકતા, પરંતુ ભગવદ્ ગીતામાં એ લોકોને કઈ કેટેગરીમાં મૂક્યા છે, 4 વ્યક્તિઓ જે ભગવાનને શરણાગત નથી થતા. એના અંદર ભગવાને 4 વ્યક્તિઓની વાત કરી હતી. એમાંથી એક હતા કે જેનું જ્ઞાન કેવું છે, માયા વડે હરાઈ ગયું છે. અને એ કેટેગરીમાં કોણ કોણ આવે છે કે જે લોકો બહુ ભણી ગણીને આગળ વધી ગયા છે. બરાબર. તો એ લોકો જે છે, જે વિજ્ઞાનીઓ છે, દાર્શનિકો જે છે, બરાબર, એ લોકો કહે છે કે ના મારી પાસે આ જ્ઞાન છે એટલે એ લોકો ભગવાનને માનતા નથી. કેમ? કારણ કે એનું આ ભૌતિક દુનિયાનું જે જ્ઞાન છે ને એ શું થઈ ગયું, એનું માયાથી હરાઈ ગયું છે. બરાબર. એટલા માટે તો એને તો જ્ઞાન કીધું નથી. કેમ એને જ્ઞાન નથી કીધું? કારણ કે એક શું કહેવાય નાની અમથી વસ્તુ હોય, જેમ કે જ્ઞાન જે છે. બરાબર. તો જ્ઞાની વ્યક્તિ કેવું છે, આજના ચેપ્ટરના અંદર એ પણ આપણે જોઈશું કે જ્ઞાની વ્યક્તિના લક્ષણો કેવા છે, જ્ઞાન કોને કેવા છે. બરાબર. તો આપણે જોઈએ, હું અત્યારથી કહી દઈશ તો પછી આગળ ચેપ્ટર્સના અંદર શું લઈશ. બરાબર. જોઈએ આપણે ધીરે ધીરે. તો અધ્યાયનું નામ છે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. બરાબર. તો જેવી રીતે ચેપ્ટરનું નામ છે એવી જ રીતે અર્જુનજીના 6 પ્રશ્નો છે. બરાબર. તો છેલ્લા આપણે જોયું કે 12મા અધ્યાયનો નિષ્કર્ષ શું હતો, ભક્તિ હતો. બરાબર. ભક્તિ કરવાનું છે આપણે, અને એ જ રીતે આપણે આપણા ગોલને પ્રાપ્ત કરવાનું છે. તો આપણે જે રીતે આ ઓવરવ્યુ લઈ લીધું એવી રીતે અધ્યાય 13ના અંદર ને બધું આગળ બધું શું હતું અને એના પછી આ જ્ઞાન યોગ કેમ છે. બરાબર. તો જ્ઞાન યોગ એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે જેનાથી આપણે સરળતાથી ભક્તિ પ્રાપ્ત કરી શકીએ. આપણને ખબર છે આગળના ચેપ્ટર્સમાં આવી ગયું કે આ મન આપણું જે છે કેવું છે, બહુ જિદ્દી છે, ચંચળ છે. આજુબાજુની વ્યક્તિઓ એવા છે, ઘણા બધા લોકોને એવું થતું હશે કે મારે તો ભક્તિ કરવી છે પરંતુ મને એવું વાતાવરણ નથી મળતું. બરાબર. મારું મન એવું નથી કરતું, મને આ થાય છે. તો ના કરવા છતાં આપણે એ બધી વસ્તુઓ કરીએ છીએ ને. બરાબર. તો એ બધી વસ્તુને ભગવાને શું કીધું હતું કે તારે તારા મન, બુદ્ધિ, બરાબર, ઇન્દ્રિયો જે છે એ બધા ઉપર તારે શું કરવાનું છે, નિયંત્રણ કરવાનું છે. આ બધી જ વસ્તુ છે. તો એને આપણે કેવી રીતે, તો આ જે જ્ઞાન જે છે, બરાબર, કે આત્મા શું છે, શરીર શું છે, બધું અર્જુનજીના જે પ્રશ્નો છે એ વસ્તુ જે છે, પ્રશ્નોના જવાબ જે છે એને જ્ઞાન કીધું છે. એ જ્ઞાનના પ્લેટફોર્મ પર રાખીને આપણે ભગવાનની પ્રાપ્તિ કેવી રીતે કરી શકીએ, એટલે કે આપણે ભક્તિ કેવી રીતે કરી શકીએ. બરાબર. જ્યાં સુધી આપણે આ શરીરને નથી ઓળખતા, જ્યાં સુધી આપણે આત્માને નથી ઓળખતા, જ્યાં સુધી આપણે ભગવાનને નથી ઓળખતા, ત્યાં સુધી આપણે ભક્તિ કેવી રીતે કરી શકીએ. અત્યારે કોઈને એવું કહેવામાં આવે કે તમારે આવતીકાલે એકાદશી છે અને ઉપવાસ કરવાનો છે, આજ સુધી એને જીવનમાં કોઈ દિવસ એકાદશી કરી નથી. બરાબર. પરંતુ એને કહેવામાં આવે કે કાલે તારે એકાદશી કરવાની છે, એની શું હાલત થશે. એકાદશીના દિવસે રેગ્યુલર ખાતો હશે ને એના કરતા વધારે 10 વાર ખાશે. એકાદશી પ્રસાદમ ખાશે પણ 10 વાર ખાશે, જેમાં રેગ્યુલર દિવસોમાં ખાલી 2 વાર ખાતો હશે. કેમ? કારણ કે એને જ્ઞાન નથી કે મારે આ કેમ કરવાનું છે. બરાબર. એટલી શરણાગતિ જ નથી. જ્યાં સુધી એને જ્ઞાન ના હોય, ભગવાન કોણ છે, કેમ કરવાનું છે, આ બધું ના ખબર હોય ત્યાં સુધી એ શું કરશે, માત્ર ને માત્ર દેખાડો. એ ત્યાં સુધી ઉપરના લેવલમાં એ આવી જ નહીં શકે. બરાબર. તો જ્ઞાન એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે આપણે સારી રીતે ભક્તિ કરી શકીએ. આપણે આપણી ભક્તિની ક્વોલિટી જે છે એ ક્વોલિટીમાં સુધારો કરી શકીએ. બાકી તો તિલક લગાવીને, ધોતી કુર્તા પહેરીને, કોપી ડ્રેસ પહેરીને, હે ને, તુલસી માળા પહેરીને તો બધા ભક્ત બની શકાય કે ના બની શકાય, બધાથી બની શકાય. બટ ક્વોલિટી શેનાથી મેન્ટેન થશે, જ્યારે આપણને જ્ઞાન હશે, ત્યારે આપણે એ વસ્તુને શરણાગત થઈશું. પહેલા અધ્યાયથી બીજા અધ્યાયથી આપણે જોયો છે કે શરણાગત. બરાબર. પરંતુ એ શરણાગત થવા માટે આપણને એ વસ્તુની ખબર હોવી જોઈએ કે આપણે કેમ એ વસ્તુ કરવાની છે. તો આપણે અહીંયા કરી જોઈએ કે જ્ઞાનનો ઉપયોગ એ ભક્તિ પ્રાપ્ત કરવાના સાધન તરીકે કરીએ, નહીં કે આપણે બીજી બધી વસ્તુઓ મેળવવા માટે. ઓકે. તો અહીંયા ગાડી અર્જુનજી પૂછે છે કે હે કૃષ્ણ, હું પ્રકૃતિ તથા પુરુષ, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના જ્ઞાતા તેમજ જ્ઞાન તથા જ્ઞેય વિશે જાણવા ઈચ્છું છું. 6 પ્રશ્નો છે.
કયા કયા 6 પ્રશ્નો? તો અહીંયા ગાડી કે છે પ્રકૃતિ શું છે, પુરુષ શું છે, ક્ષેત્ર શું છે, ક્ષેત્રજ્ઞ શું છે, જ્ઞાન જ્ઞાનમ એટલે કે જ્ઞાનમ શું છે એટલે કે જ્ઞાન, અને જ્ઞેય એટલે કે જ્ઞાનનો જે ધ્યેય છે એ શું છે. બરાબર, તો અહીંયા ગાડી ભગવાન એમને જવાબ આપે છે. યસ માનસી માતાજી, આપનો હેન્ડ રેસ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હું માતાજી કોહોસ્ટ સ્ક્રીન નથી આપવાનો આવતી. મને કોહોસ્ટ આપવાનો માતાજી. ઓકે ઓકે. હા, you are the host. તો છ પ્રકારના પ્રશ્નો પૂછે છે. 6 પ્રશ્નો પૂછે છે. શું? પ્રકૃતિ શું છે, પુરુષ શું છે, પછી ક્ષેત્ર શું છે, ક્ષેત્રજ્ઞ શું છે, જ્ઞાન શું છે અને જ્ઞેય શું છે. તો અહીંયા કરી ભગવાન એમને જવાબ આપે છે કે પ્રકૃતિ એટલે શું? કે ભૌતિક પ્રકૃતિ, જે આપણને આજુબાજુ દેખાય છે, જે છે આપણે એને ફીલ કરી શકીએ. જેમ કે એની 5 મહાભૂતોની બનેલી છે. બરાબર, તો એ છે પ્રકૃતિ, ભૌતિક પ્રકૃતિ. અને પુરુષ શું છે? તો એ પ્રકૃતિને ભોગવનારો એટલે કે ભોગતા. બરાબર, તો એ છે પ્રકૃતિને ભોગવનારો કોણ છે? એ પુરુષ છે. એના પછી ક્ષેત્ર. ક્ષેત્ર એટલે શું છે? તો આ શરીર. બરાબર, કે જે 5 મહાભૂતોનું બનેલું છે. અને હવે અહીંયા ગાડી કન્ફ્યુઝ નથી થવાનું કે પ્રકૃતિ, બરાબર, જે ભગવાને બનાવેલી છે ને, ભગવાને આપણને કીધું હતું કે મારી કઈ શક્તિ છે? અપરાશક્તિ. બરાબર, એ કઈ છે? ભૌતિક પ્રકૃતિ. કે આપણે તેનું કીધું હતું. બરાબર, 24 તત્વોનું બનેલું છે ટોટલ. એ આખી ટોટલ એક ભૌતિક પ્રકૃતિ. બરાબર, અને આપણું જે શરીર જે છે 5 મહાભૂત, અને પેલું શું હતું? બરાબર, 3 મન, બુદ્ધિ અને અહંકાર. આપણે અત્યારે જોઈશું. આજે આપણે 24 તત્વો લઈશું. બીજા અધ્યાયમાં આપણને ભગવાને કેટલા તત્વો કે છે? 2. શું? હું શરીર અને આત્મા, 2 વસ્તુ કે છે. પછી 7મા અધ્યાયના અંદર ભગવાન આપણને ટોટલ કેટલા કે છે? બોલો. 7મા અધ્યાયના અંદર ભગવાન આપણને કેટલા તત્વો વિશે જાણકારી આપે છે? 8. હે ને? મન, બુદ્ધિ, અહંકાર સાથે આપે છે ને? બરાબર, અને હવે અહીંયા ગાડી આપણને ટોટલ આપે છે 24 તત્વો. હેને? તો અહીંયા ગાડી આપણે જોઈએ કે ભૌતિક પ્રકૃતિ એ 24 તત્વોની બનેલી છે. શરીર જે છે, બરાબર, એ ભૌતિક પ્રકૃતિમાંથી આવે છે, એમાંથી જ બને છે. બરાબર, એટલે કે આ શરીર જે છે, અને શરીરને જાણનારો કોણ છે? તો એ ક્ષેત્રજ્ઞ છે. બરાબર, કે એના અંદર રહેલો જે આત્મા છે. તો અહીંયા ગાડી 2 પ્રકારના ક્ષેત્રજ્ઞ છે, એક ભગવાન અને એક આપણા પોતે એટલે કે આત્મા. બરાબર, ને આત્મા અને પરમાત્મા એ બંને શું છે? અહીંયા ગાડી ક્ષેત્રજ્ઞ છે. અને એના પછી કે જ્ઞાન એટલે શું? તો જ્ઞાન એટલે કે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞને સમજવા, એને શું કહેવાય છે? જ્ઞાન. એટલે કે આ શરીર અને આત્મા અને પરમાત્મા, આ ત્રણેય વ્યક્તિઓને આપણે જાણવું, એને શું કહેવાય છે? જ્ઞાન. બરાબર, અને જ્ઞેય એટલે શું છે? કે જ્ઞાનનો ધ્યેય શું છે? તો જ્ઞાનનો ધ્યેય, આપણે જ્ઞાન મેળવવાનો હેતુ શું છે? તો એ છે પરમાત્મા. આપણે ભગવાનને જાણવા છે, એટલા માટે આપણે આ વસ્તુને જાણી રહ્યા છીએ. ઓકે, તો અહીંયા આગળ જો આત્મા અને પરમાત્મા બંને ક્ષેત્ર અથવા તો શરીરના જાણનાર હોય, તો આત્મા અને ભગવાન કૃષ્ણ એટલે કે પરમાત્મા વચ્ચે શું તફાવત છે? બરાબર, તો અહીંયા આગળ આપણને ખબર પડે. પ્રશ્ન એ છે, પેલા પ્રશ્ન સમજી લો. શું છે? કે અહીંયા આગળ કીધું કે શું કહેવાય? પરમાત્મા અને આત્મા, બરાબર, એ બંને શું છે? શરીરને જાણનારા છે. બરાબર, એટલે ક્ષેત્રજ્ઞ. ક્ષેત્રજ્ઞ અહીંયા આગળ 2 વ્યક્તિઓને કીધા છે. કોણ? એક આપણી આત્મા અને બીજા છે પરમાત્મા, કે જે દરેક શરીરના અંદર, દરેક આત્માના અંદર, હૃદયમાં રહેલા છે, જે ભગવાન પોતે છે પરમાત્મા તરીકે. બરાબર, તો એ બંનેને આપણે કીધું છે કે બંને કેવા છે? એ આ શરીરને જાણનારા રહે છે. તો પછી એ બંનેમાં તફાવત શું છે? તો આપણે શું કહેવાય, નેક્સ્ટ આગળની સ્લાઇડના અંદર જુઓ, એક ખેતર વાળું ઉદાહરણ છે. જુઓ, નેક્સ્ટ સ્લાઇડ કરજો માતાજી. યસ, નેક્સ્ટ. હા, બરાબર, તો આ યસ, પેલી જ કરો માતાજી, પ્રીવિયસ. જેવી રીતે આપણને આ સ્લાઇડમાં જોવાય છે કે અહીંયા ગાડી એક ખેતર છે. બરાબર, ખેતરના અંદર ઉભો એક વ્યક્તિ છે. પછી એના અંદર ઘણી બધી વસ્તુઓ છે. તળાવ જોવાય છે. બરાબર, એ બધી જ વસ્તુ છે. તો એનો મતલબ એવો થયો કે ખેતરમાં જે વ્યક્તિ ઉભો છે એની માલિકીનું ખેતર છે. એટલે કે અહીંયા ગાડી આ ખેતર જે છે, બરાબર, એનો માલિક જે છે એને ખબર છે કે મારું ખેતર કેટલું છે. જેમ કે એક સિમ્પલ બીજું ઉદાહરણ આપણે જોઈએ કે આપણા ત્યાં આપણું જે આપણી પ્રોપર્ટી હોય, આપણી પોતાની, બરાબર, તો આપણી પ્રોપર્ટીના દસ્તાવેજ કોની પાસે હોય? આપણી પાસે હોય. બરાબર, અને હવે આ દસ્તાવેજની બીજી કોપી કોની પાસે હોય?
તમે કહો મને. રજિસ્ટ્રાર ઓફિસમાં. રજિસ્ટ્રાર બીજું ઓફિસમાં હોય, બરાબર, એટલે કે ગવર્મેન્ટ પાસે હોય, બરાબર. એટલે એક જે માહિતી જે છે આ પ્રોપર્ટીની એ કોની પાસે છે? એક એના માલિકની છે, બરાબર. એક એના માલિક પાસે છે અને બીજી માહિતી જે છે એ કોની પાસે છે? ગવર્મેન્ટ પાસે છે. તો અહીં આગળ આપણે જોવું જોઈએ કે આપણી જે આ પ્રોપર્ટી જે છે એ શું છે? ભૌતિક પ્રકૃતિ એટલે કે શરીર છે, બરાબર. તો એ શરીરની જેટલી પણ માહિતી છે કોની પાસે છે? આપણી પોતાની જે આત્મા જે છે એ આત્મા પાસે છે અને આત્માના અંદર રહેલા પરમાત્મા, બરાબર, એની પાસે છે. તો હવે પરમાત્મા તો બધાના જ હૃદયના અંદર સરખા જ છે. એ તો અલગ અલગ છે નથી કે ભાઈ મારા પરમાત્મા અલગ છે, તમારા પરમાત્મા અલગ છે, રંજન માતાજીના પરમાત્મા અલગ, પરેશ પ્રભુજીના પરમાત્મા અલગ, બરાબર, યોગીની માતાજીના પરમાત્મા અલગ. એવું તો છે નહીં. પરમાત્મા તો કેવા છે? બધા એક જ છે, બરાબર. તો જેવી રીતે ગવર્મેન્ટ જે છે, ગવર્મેન્ટ પાસે ખાલી આપણી માહિતી નથી, ખાલી આપણી પ્રોપર્ટીની માહિતી નથી. ગવર્મેન્ટ પાસે આપણી આજુબાજુના ને જેટલા બી લોકો છે બધાની પ્રોપર્ટીની માહિતી કોની પાસે છે? ગવર્મેન્ટ પાસે છે. તો એવી જ રીતે આપણું જે આ શરીર જે છે એ શરીરની માહિતી, એ શરીરને જાણનારા કોણ છે? તો એક આપણી પોતાની આત્મા, બરાબર, કે જે લોકલ છે, બરાબર. એ ખાલી આત્મા જે છે એ આપણા શરીરનું જાણી શકે છે, સામેવાળાના શરીરનું એની પાસે જાણકારી હોતી નથી. પરંતુ જે પરમાત્મા છે, પરમાત્મા પાસે દરેકે દરેકના શરીરની જાણકારી હોય છે. તો અહીં આગળ આપણે બંને વચ્ચેનો તફાવત સમજી જોઈએ કે આત્મા અને પરમાત્મા, બરાબર. જેવી રીતે ગવર્મેન્ટ પાસે બધાની માહિતી હોય છે એવી રીતે પરમાત્મા પાસે પણ બધાની માહિતી હોય છે અને શરીરની જે છે એ લોકલાઇઝ છે, બરાબર. તો એવી જ રીતે આપણને આ ખેતરનું જે ઉદાહરણ છે એમાં એ જ બતાવવામાં આવ્યું છે કે અહીંયા આગળ ઉપર જો હે ને, ત્યાં આગળ રાઈટ સાઈડમાં એક ઉપર સૂરજ ભગવાન જેવું હોય ત્યાં આગળ દેખાય, બરાબર, સૂર્ય દેવતા જેવું. તે કોણ છે? પરમાત્મા છે, બરાબર. તો એ બધાનું જાણકાર રાખે છે. પરંતુ અહીંયા ખેતરના અંદર ઉભેલો વ્યક્તિ માત્ર ત્યાં એની આજુબાજુનું જેટલું છે એટલું જ જોઈ શકે છે. તો અહીંયા આગળ 13.5 ના અંદર આપણને કીધું છે કે આ બધું જ્ઞાન જે છે ક્યાં લખેલું છે. ઘણા બધા લોકોને એવું હોય કે ભાઈ આ વસ્તુ વધારે ડિટેલમાં ક્યાંથી મારે જાણવી, ક્યાંથી વધારે હું જ્ઞાન ઉપાર્જન કરી શકું? તો એ વેદાંત સૂત્ર, બરાબર. તો વેદાંત સૂત્ર જે છે એના અંદર બહુ ડિટેલમાં છે, પરંતુ એના અંદર કેવી છે? કોડેડ લેંગ્વેજ છે, બરાબર. અને એ લેંગ્વેજ આપણાથી સમજી શકાય એવી નથી. કેમ એવું હોય? તો જેમ કે શું કહેવાય, હું મારી ફિલ્ડની જ વાત કરું, બરાબર. કે આપણે કોઈ શું કહેવાય MBBS કે કોઈ બી મેડિકલ ફિલ્ડના અંદર આપણે જ્યારે એડમિશન લઈએ છીએ, બરાબર, તો એના અંદર જે બુક જે છે એ બુકમાં જે લખેલું હોય ને તમે એમને વાંચો તો એ તમને ખબર ના પડે, બરાબર. પરંતુ એ ત્યાં આગળ ભણાવતા હોય એ લોકોને ખબર પડે. તો એ લેંગ્વેજ કેવી છે? કોડેડ લેંગ્વેજ છે. એ બીજા લોકોને ખબર ના પડે, એના અંદર એડમિશન લે એને જ ખબર પડે. તો આજે વેદાંત સૂત્ર ને એ બધું જે છે, બરાબર, એના અંદર પણ આ બધી જ વસ્તુ આપેલી છે. પરંતુ એ કોની પાસેથી આપણે શીખી શકીએ? આપણા ગુરુ પાસેથી શીખી શકીએ, એમને આપણે શીખી શકીએ નહીં, બરાબર. તો એવી જ રીતે ટોટલ આપણી જે ચેતના જે છે, ચેતનાના અલગ અલગ સ્તર છે. પહેલા અન્નમય છે, પ્રાણમય છે, જ્ઞાનમય, વિજ્ઞાનમય ને છેલ્લે આનંદમય. એવી રીતે ધીરે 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 આપણે ઉપર જઈએ છીએ, બરાબર. હવે આપણે 13.6 થી 7 ના અંદર ભગવાન આપણને અહીંયા આગળ કહે છે કે ક્ષેત્ર શું છે, બરાબર. તો અહીંયા આગળ છે કે 5 મહાભૂત, પછી મિથ્યા અહંકાર, બુદ્ધિ, અવ્યક્ત, 10 ઇન્દ્રિય તથા મન, 5 ઇન્દ્રિયના વિષયો, ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ. મતલબ કે આ 5 જે આપણા તત્વો છે, બરાબર, મન, બુદ્ધિ અને અહંકાર જે છે એની સાથે ભૌતિક પ્રકૃતિ જે છે અને એની સાથે આપણા જે આ ટોટલ જે 8 તત્વો છે એની સાથે જે કંઈ પણ કાર્ય થાય છે, બરાબર, એને શું કહેવાય છે? એને વિકાર કહેવામાં આવે છે. અને ચેતના, ધૈર્ય, સર્વને સંક્ષેપમાં શું કહેવાય છે? વિકાર કહેવામાં છે. જેમ કે એક સાદી રીતે આપણે જોઈએ તો સોફ્ટવેર અને હાર્ડવેર, બરાબર. તો આપણું શરીર શું છે? એ શું છે? આપણું હાર્ડવેર છે, બરાબર. અને એનું સોફ્ટવેર શું છે? તો આપણો મન, બુદ્ધિ અને અહંકાર, જે કે સૂક્ષ્મ શરીરનું બનેલું છે, બરાબર. તો જ્યારે આપણે આ શરીરમાંથી આપણી જ્યારે આત્મા બહાર નીકળે છે ત્યારે શું થાય છે? આ સોફ્ટવેરના અંદર જેટલા પણ ડેટા જે છે ને એ સ્ટોર થયેલા હોય. આપણી પાસે મોબાઈલ હોય કે કમ્પ્યુટર હોય તો બધાને ખબર હોય, બરાબર. હાર્ડવેર એટલે શું? તમારી પાસે CPU હોય, બરાબર, પેલું મોનિટર હોય, બધું જ હોય. પરંતુ એના અંદર એ ચાલે શેનાથી? તો એ સોફ્ટવેર થી ચાલે. મોબાઈલની સ્ક્રીન તૂટી જાય તો પણ મોબાઈલ ચાલે. કેમ? કારણ કે એના અંદર સોફ્ટવેર છે એ ચાલુ છે, પરંતુ એની સ્ક્રીન તૂટી ગઈ છે, બરાબર. તો એવી જ રીતે આપણું હાર્ડવેર એટલે શું? કે આપણું આ શરીર, બરાબર. અને મન, બુદ્ધિ અને અહંકાર શું છે? એ સૂક્ષ્મ શરીર છે, બરાબર. એ સૂક્ષ્મ શરીર એટલે કે એના અંદર બધા જ ડેટા કેવા રહે છે? સ્ટોર થયેલા રહે છે. તો એ સ્ટોર થયેલા ડેટા આપણું શરીર જ્યારે
આ આત્માને છોડે છે, બરાબર. આત્મા જયારે આ શરીરને છોડે છે તો એ સૂક્ષ્મ શરીર જે છે આત્માની સાથે જ રહે છે, એ ક્યાંય જતું નથી. એટલા માટે આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ એ બધું જ જે સ્ટોર જે છે, બરાબર, આપણે કહીએ એને મેમરી કાર્ડ, હે ને. તો એ મેમરી કાર્ડના અંદર સ્ટોર હોય. ભલે તમારું કમ્પ્યુટર કે આપણો મોબાઈલ જે છે તૂટી જાય કે લોસ થઈ જાય તો પણ એ મેમરી કાર્ડના અંદર ડેટા એઝ ઇટ ઇઝ હોય. જ્યારે આપણે એને બીજા મોબાઈલમાં કે બીજા ડિવાઇસમાં નાખીએ તો આપણને બધી જ વસ્તુ જોવા મળે જે પેલા મેમરી કાર્ડમાં સેવ હતી. તો એવી જ રીતે આ મેમરી કાર્ડ જે છે મન, બુદ્ધિ અને અહંકાર, સૂક્ષ્મ શરીર, એ શું થાય છે આત્માની સાથે જાય છે. જ્યારે આત્મા બીજું શરીર ધારણ કરે છે, બરાબર, ત્યારે આ જેટલી પણ વસ્તુ છે ત્યાં આગળ પણ ત્યાં શું થાય છે, રિફ્લેક્ટ થાય છે. એટલા માટે આપણે જેટલા પણ કાર્ય કરીએ છીએ, જે કાંઈ પણ કર્મ આપણા જે છે, કેમ કહેવામાં આવ્યું છે કે નેક્સ્ટ બર્થ આપણો એ પ્રમાણે થશે, આ જે સૂક્ષ્મ શરીર છે એના કારણે, બરાબર. તો આ બધી જ વસ્તુઓ જે છે એને શું કહેવાય છે, આંતરક્રિયાઓ, એટલે કે એને વિકાર કહેવામાં આવે છે. તો એક સરસ મજાનું આપણે બહુ આગળના ચેપ્ટર્સમાં પણ જોઈએ છે એવું એક અહીંયા આગળ પિક્ચર આપેલું છે, બરાબર, ઘોડાવાળું, હે ને. જે શું છે, આપણી 5 ઇન્દ્રિયો છે અને એ ઇન્દ્રિયોને પછી શું છે, મન છે, બુદ્ધિ છે અને છેલ્લે આપણી આત્મા છે, બરાબર. તો આપણને બધાને ખબર છે આ ઘોડાને અહીંયા શું છે, આપણી 5 ઇન્દ્રિયો છે અને જ્યાં આગળ જાય છે એ આપણને શું કરે છે, આપણું મન એને ત્યાં આગળ આપણું મન આપણે આગળ જોયું હતું કેવું હતું, શત્રુ અને મિત્ર કેવી રીતે બધી જગ્યાએ જાય છે, કેવું ચંચળ છે. તો આપણે શું કરવાનું છે, ઇન્દ્રિય અને મનને શું કરવાનું છે, આપણે નિયંત્રણમાં લાવવાનું છે, બરાબર. તો આપણું આ જે શરીર જે છે એ આટલી વસ્તુનું બનેલું છે, બરાબર. શું છે, 5 ઇન્દ્રિયો છે, મન, બુદ્ધિ, બરાબર, અને અહંકાર, આટલી વસ્તુઓનું બનેલું છે. અને છેલ્લે, બરાબર, આપણી આત્મા છે. તો અહીંયા આગળ એક પિક્ચર બતાવવામાં આવ્યું છે. કયું છે? તો એક પોપટ વાળું ઉદાહરણ છે, બરાબર. તો એક લેડી જે છે એક દિવસ બજારમાં જાય છે અને ત્યાં આગળ એક પોપટ એને બહુ ગમી જાય છે તો ઘરે લઈ આવે. ઘરે લઈ આવે તો શું કરે છે, રોજ એ પિંજરાને એને શું કહે, સરસ મજાનો એટલો એને પ્રેમ છે ને એના પોપટ પ્રત્યે કે શું કહેવાય, એને સોનાનું પિંજરું બનાવે છે, આજુબાજુ એના માટે બધા ગાર્ડ મૂક્યા હોય છે, બરાબર. રોજ એ સોનાના પિંજરાને સાફ કરે છે કે ગંદુ તો નથી થઈ ગયું ને, બરાબર. એને બધું ત્યાં આગળ હવા ઉજાસ તો બરાબર મળે છે કે ને, બધું જ ધ્યાન રાખે છે. પરંતુ પછી એક દિવસ એવું થાય છે કે આ પોપટ જે છે મરી જાય છે. બોલો કેમ મરી જાય છે પોપટ? આટલું બધું ધ્યાન રાખ્યું તો પણ? ખોરાકના અભાવને કારણે. ખોરાક જ નહીં આવતો. એને ખાવાનું જ નહીં આપ્યું. બરાબર. તો એને શું કર્યું, ધ્યાન રાખ્યું, મ્યુઝિક સિસ્ટમ એના માટે ચાલુ કરી, એસી મુકાવી ગરમીમાં, પછી ઠંડીમાં હીટર મુકાવ્યા, બધું જ કર્યું, પિંજરું રોજ સાફ કર્યું, પરંતુ એનો જે ખોરાક હતો, જે જીવવા માટે જરૂરી હતો, એ ખોરાક તો એને આપ્યો જ નહીં, એ આપવાનું તો ભૂલી ગયા. તો એવી જ રીતે અહીંયા આગળ આપણને શું કહે છે કે આપણી પણ આત્મા જે છે, બરાબર. તો આત્માનો ખોરાક શું છે? તો આત્માનું તો ખાલી એક જ કામ છે, ભગવાનની નિત્ય સેવા કરવાનું, ભગવાનનું નામ લેવાનું, એ આપણી આત્માનો ખોરાક છે. તો જ આપણું જે આ શરીર જે છે કેવી રીતે સારી રીતે ચાલી શકે છે. પરંતુ આપણે એ વસ્તુ કરતા નથી. તો આત્મા માટેનો ખોરાક શું છે? હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ, રામ રામ હરે હરે. જ્યારે આપણે આ બોલીએ છીએ ત્યારે આપણી આત્માને શું મળે છે? ખોરાક મળે છે. તો હવે જે લોકો જ્ઞાની છે, બરાબર, કે જેને એ વસ્તુનું ખબર પડી ગઈ કે મારું શરીર નથી, હું આત્મા છું, બરાબર, પરમાત્મા કોણ છે, બરાબર, એ બધી વસ્તુની જેને ખબર પડી ગઈ છે એ વ્યક્તિને શું કહેવાય છે? જ્ઞાની વ્યક્તિ કહેવાય છે, બરાબર. એવું નહીં કે ભાઈ ભૌતિક જગતના અંદર જે જ્ઞાન લીધું છે, આપણા ભૌતિક જગતનું જ્ઞાન કેવું છે, જે આપણે એને મેળવી લઈને તો કેવા બની જાય, દંભી બની જાય, હે ને, બહુ જ અહંકારી બની જાય. જે મોટા લોકો હોય ને એ લોકોનું આદર કરવાનું ભૂલી જાય કે અમે તો આટલું ભણેલા છે, તમને ના ખબર પડે, અમને આ બધી વસ્તુની ખબર પડે, બરાબર. આપણે કહીએ ને કે ભાઈ આવું કરવાનું છે, ના, મોટા લોકોની તો રિસ્પેક્ટ જ ના કરે. ક્યાંક જવાનું છે, આવું બધું મારાથી ના થાય. ઘરમાં કોઈ બે વ્યક્તિ આવ્યું હોય તો એને બોલવામાં પણ એને શરમ લાગે, બરાબર. તો છે એ લોકોને કેવાય કે બહુ ભણી ગણીને કેવા થઈ ગયા, બહુ મોટા થઈ ગયા. તમે તો આપણે કેમ ક્યારેક ઘણા બધા કે બહુ ગણીને મોટા થઈ ગયા, હવે તમે તો અમારી સાથે બોલતા હોય, બરાબર ને. તો એ શું છે? એ જ્ઞાન નથી, એ શું છે? અજ્ઞાન છે. બટ એકચ્યુઅલ જ્ઞાન છે ને જયારે મળે છે ત્યારે એ વ્યક્તિ કેવા હોય છે? તો બહુ જ વિનમ્ર હોય છે, બરાબર. પહેલો જ ગુણધર્મ એનો શું છે? વિનમ્ર. પહેલું લક્ષણ છે જ્ઞાની વ્યક્તિનું શું છે? વિનમ્ર, બહુ જ વિનમ્ર હોય, બરાબર. પછી કેવું છે? દંભ વિહીનતા. મારી પાસે ભલે જે કાંઈ પણ છે, પરંતુ એનો દંભ, એને દેખાડો એને સહેજ પણ નથી, બરાબર. ઘણા બધા લોકો હોય છે સમાજના અંદર
કે જેની પાસે ઘણી બધી લક્ષ્મી હોય છે, બહુ બધું કરી શકે છે, તેમ છતાં એ લોકો એટલી સિમ્પલ રીતે લાઈફ જીવતા હોય, બરાબર. 2 જોડ કપડાના અંદર એ લોકો એમની લાઈફ કાઢી નાખતા હોય. સેજ પણ એને શું કહેવાય, દંભ ના હોય કે કોઈ દેખાડો ના હોય કે મારી પાસે આટલું છે. અને અત્યારે આપણે આ સમાજના અંદર આપણે જયારે જોવા જઈએ ને, ત્યારે શું હોય છે, હે ને, કે લોનથી 4 વ્હીલર લઈ આવ્યા હોય, લોન લઈને બહુ બધા ઘર બનાવી દીધા હોય, લોન લઈને મેરેજ કરી દીધા હોય, તો પણ બધાને શું પૂછે, જોયું આપણી સાથે તો મારી પાસે કેવી ગાડી છે, આના કરતા સારી ગાડી લઈ આવ્યા. એને શું કરે છે, મારી ગણે છે, બટ એકચ્યુઅલમાં તો એની લોન ચાલતી હોય, તો હજી એની થઈ ક્યાંથી? તો છે નથી, તો તેમ છતાં પણ શું છે ને, દંભ છે, બરાબર. ખોટો દેખાડો છે. એટલા માટે જેની પાસે જ્ઞાન જે છે એ કેવું છે, દંભ વિહીન છે. એને ખબર છે અલ્ટિમેટલી કે હું શું છું, હું આત્મા છું અને શરીર નથી, બરાબર. તો આ બધી વસ્તુઓ જે છે કોના માટે જરૂરી છે? શરીર માટે છે. જેમ કે પેલા પોપટની, બરાબર. તો પોપટ માટે પિંજરું હતું, એ પિંજરા માટે છે, બટ એનું એકચ્યુઅલ ખોરાક શું છે? એ છે ભગવાનનું નામ. અને ભગવાનનું નામ તો કઈ બજારમાં રૂપિયાથી તો વેચાતું મળતું નથી, બરાબર. એના માટે આ બધી વસ્તુની કરવાની તો જરૂર હોતી નથી. તો એ વસ્તુનું એને જ્ઞાન હોય છે. અહિંસા, સહિષ્ણુતા, બરાબર. કોઈની સાથે અહિંસા કરતા નથી, સહિષ્ણુ હોય છે. પછી સરળતા, સહનશીલ હોય છે, સદગુરુનો આશ્રય, બરાબર. જે લોકોને જ્ઞાન છે એ લોકો પહેલું કામ શું કરશે? સદગુરુ પાસે જશે, ગુરુની શોધખોળમાં જશે, પ્રામાણિક ગુરુના શોધમાં જશે, પ્રામાણિક ગુરુને આશ્રય લેશે, બરાબર. અને શું થશે? સૌથી પહેલું શરણાગત થશે. જ્યારે શરણાગત થશે ત્યારે શું કરશે? ગુરુ એને જે કાંઈ પણ ઉપદેશ આપ્યા છે બધું શું કરશે? એને એઝ ઇટ ઇઝ ફોલો કરશે, એને સાંભળશે ગુરુને અને એને ફોલો કરશે, બરાબર. તો એક શું કહેવાય, ચૈતન્ય મહાપ્રભુ જે છે, બરાબર, એમના જીવન સાથે સંકળાયેલું એક વાત છે કે એક ભક્ત હતા, બરાબર. તો એક દિવસ કેવું થયું કે ત્યાં આગળ બેઠા બેઠા ભગવદ્ ગીતા વાંચતા હતા, અને ચૈતન્ય મહાપ્રભુ જે છે ત્યાંથી જતા હતા, બરાબર. એક્ઝેક્ટ એમનું નામ શું છે મને યાદ નથી, બસ ખાલી મને આ બનાવ જે છે, કથા છે, મને યાદ છે. તો એના અંદર એ છે ને ભગવદ્ ગીતા વાંચતા હતા. તો ભગવદ્ ગીતા ત્યાં વાંચતા હતા ને ત્યારે એ ભગવદ્ ગીતા કેવી હતી? ઉલટી હતી. હવે ઉલટી આપણે પકડીએ તો વાંચી શકીએ, આપણે ના વાંચી શકીએ. તો મહાપ્રભુ એમને પૂછે છે કે તમે આ શું કરો છો? તો કે હું ભગવદ્ ગીતા વાંચું છું, એમ. તો પછી મહાપ્રભુ કહે છે કે તો પછી તમે વાંચી રહ્યા છો, પણ આ ભગવદ્ ગીતા તો ઉલટી છે, તમે કઈ રીતે વાંચી શકો છો? ત્યારે પછી એવું કે છે કે મહાપ્રભુ, મને છે ને વાંચતા નથી આવડતું, પરંતુ શું કહેવાય, મારા ગુરુએ છે ને, મારા ગુરુએ પાસેથી મેં એમને શરણાગત થયો છું ને, તો એમને મને કીધું છે કે રોજ તારે શાસ્ત્રોનું અધ્યયન કરવાનું છે, બરાબર. ભગવદ્ ગીતા, ભાગવતમ એ બધાનું અધ્યયન કરવાનું છે. પણ હવે મને વાંચતા તો આવડતું નથી, પણ ગુરુએ જે કીધું એ હું કરું છું. તો હું શું કહેવાય, લઈને બેઠો છું, એમ. તો પછી એ જે ડિવોટી હતા, બરાબર, એમની આંખોમાં આંસુ હતા, એ રડતા હતા. ત્યારે મહાપ્રભુ પૂછે છે કે તમે રડો છો શા માટે? તો કે છે કે હું એટલા માટે રડું છું કે મને મારા ગુરુ જયારે કહેતા હતા ને, તો એ સાંભળીને મને યાદ આવે છે કે ભગવદ્ ગીતાના અંદર જ મહાભારતની કથા છે ને આ તો, બરાબર. તો કે મહાભારતના અંદર કે ભગવાન એમના ભક્ત માટે શું બની જાય છે? સારથી પણ બની જાય છે, બરાબર. ભગવાન કેટલી ઉચ્ચ શ્રેષ્ઠ એમનું પદ છે, તો પણ એમના ભક્ત માટે શું બની જાય છે? સારથી બની જાય છે. તો આ વિચારીને મને એટલું રડવું આવે છે કે ભગવાન જે છે કેટલા દયાળુ છે. ત્યારે મહાપ્રભુ એમને કહે છે કે શું કહેવાય, ઘણા બધા લોકો જે છે શાસ્ત્રનું અધ્યયન કરે છે, પઠન કરે છે, બધું કરે છે, પણ ખરેખરી જે ભગવદ્ ગીતા જે છે, ખરેખરું જ્ઞાન જે છે, એ તો તમે જ તમારી પાસે જ છે, બરાબર. એનો જે મર્મ જે છે એ તો તમારી પાસે જ છે. ભલે તમે વાંચી નથી શકતા, પરંતુ તમને એ ખબર છે કે ભગવાન કોણ છે અને ભગવાન શું કરી શકે છે, બરાબર. તો જેટલા શાસ્ત્રો છે, એ શાસ્ત્રોનું જ્ઞાન જે છે, એનો જે ધ્યેય છે એ તો તમારી પાસે છે. તો આવી જ રીતે જે ભક્ત હોય, મતલબ કે જેની પાસે જ્ઞાન જે છે, એ શું કરે છે? એના ગુરુ જે કાંઈ પણ કે છે એને એઝ ઇટ ઇઝ ફોલો કરે છે. ભલે મને આવડે છે કે નથી આવડતું, એ વસ્તુનું એને ત્યાં આગળ કઈ પણ વસ્તુનું કહેવાય ને કે બહાના બનાવતો નથી. મને નથી આવડતું, પણ મારા ગુરુએ કીધું છે ને એટલા માટે મારે આ કરવાનું છે, બરાબર. પ્રભુપાદ જે છે, પ્રભુપાદ 70 વર્ષની ઉંમરે પાશ્ચાત્ય દેશોમાં ગયા હતા. એમની પાસે કઈ જ નતું, કોઈ જ પ્લાનિંગ નતું, પરંતુ એક વિશ્વાસ હતો. શું? કે મારા ગુરુએ મને કીધું છે ને એટલે મારે કરવાનું છે, બરાબર. એમને કઈ રીતે કરવાનું છે, શું કરવાનું છે, કઈ જ ખબર નથી, બસ ખાલી કીધું હતું એટલે એને ફોલો કરવાનું છે. તો એ જ રીતે જ્ઞાની વ્યક્તિ જે છે શું કરે છે? એના ગુરુનો આશ્રય લે છે. પવિત્રતા, શારીરિક પવિત્રતા, માનસિક પવિત્રતા, એ બંને બહુ ઇમ્પોર્ટન્ટ છે. જે લોકો જ્ઞાની છે, અને અત્યારના આપણે સોકોલ્ડ જ્ઞાની કહીએ, બરાબર, કે બહુ સારી એવી ડિગ્રીઓ પ્રાપ્ત કરી દીધી હોય, એ લોકોને
મનની પવિત્રતા તો બહુ દૂરની વાત છે, આત્માની પવિત્રતા બહુ દૂરની વાત છે, પરંતુ શારીરિક પવિત્રતાની વાત કરીએ તો આપણા શાસ્ત્રો આપણને ઉલ્લેખ કરે છે કે દિવસમાં એટલીસ્ટ 2 વાર સ્નાન કરવું જોઈએ, સવારમાં કેટલા વાગે ઉઠવું જોઈએ, કેવા પ્રકારનું ભોજન લેવું જોઈએ, એ બધી જ વસ્તુ આપણને કહે છે. પરંતુ આપણા ત્યાંના સો કોલ્ડ જ્ઞાની આપણે જે કહીએ છીએ એ લોકો શું કરે છે, આ બધી જ જે દિનચર્યા છે એને ફોલો કરતા નથી. અને એમાં સન્ડે ના દિવસે તો કેટલા લોકો ખબર નહીં નાયા વગરના જ રહેતા હશે, સાંજે નાતા હશે, પણ જો ઘરની બહાર જવાનું થતું હશે તો શિયાળાના અંદર તો મને લાગે કેટલા બધા લોકો જે છે એ નાયા વગર જ કામકાજ કરતા હશે. તો શારીરિક પવિત્રતા જ ત્યાં આગળ એ વસ્તુની ફોલો થતી નથી. તો જેની પાસે જ્ઞાન જે છે શું હોય છે, એની પાસે આ ગુણ છે પવિત્રતા, સ્થિરતા, આત્મસંયમ, ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ. બરાબર. શું મળે છે આપણને આ જ્ઞાન મેળવીને? અત્યારે આપણે જે 6 ચેપ્ટર જે છે એ આપણે ભણવા જઈ રહ્યા છે. બરાબર. તો એ 6 ચેપ્ટર ને સમજ્યા પછી આટલા જેટલા પણ આ ગુણ જે છે એ બધા ગુણ આપણા અંદર ડેવલપ થવા જોઈએ, એટલે કે થશે. જો આપણને જ્ઞાન મળશે તો આટલા ગુણ આપણને ભલે 100% નહીં પણ ધીરે ધીરે કરતા કરતા આપણે આ જે જેટલા પણ લક્ષણો છે એને આપણે ડેવલપ કરતા થઈ જઈશું. બરાબર. ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો અભાવ, હે ને, કે ઘણા બધા લોકોને આપણે ઘણા બધા એવા ઉદાહરણ છે કે જે ઇસ્કોન સાથે જોડાઈને એ લોકોના વ્યસન છૂટી ગયા છે. બરાબર. ઘણી બધી એમની કુટેવો છૂટી ગઈ છે, એમની લાઈફસ્ટાઈલ ચેન્જ થઈ ગઈ છે. એ લોકો જાતે કહે છે કે ભાઈ અમે ભગવદ્ ગીતાના ક્લાસ જોઈન કર્યા ને એના પહેલા આવા હતા ને એના પહેલા આવા થઈ ગયા. બરાબર. અહીંયા જેટલા બેઠા છે જૂના લોકો એ બધાને ખબર છે કે આપણી લાઈફ પહેલા કેવી હતી ને અત્યારે કેવી છે. બરાબર. તો એ શું છે, પહેલા આપણે શેના માટે આપણે જીવતા હતા? ઇન્દ્રિય તૃપ્તિ માટે જીવતા હતા. પરંતુ જેવું આપણને જ્ઞાન મળ્યું એવું આપણે શું કર્યું? ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ ઓટોમેટિક થવા લાગે. આપણે એના માટે કોઈ વધારે મહેનત કરવાની જરૂર પડતી નથી. પછી મિથ્યા અહંકારનો અભાવ જે છે એ ચાલી જાય. જેટલા પણ અહીંયા ભક્તો છે, બરાબર, ભલે ને ગમે તેવી યાત્રામાં જાય, પછી એમના પાસે બહુ રૂપિયા હોય, કરોડો રૂપિયા હોય ને તો પણ જયારે યાત્રામાં જાય ત્યારે ધોતી કુર્તામાં જ જોવા મળે. બરાબર. વૃંદાવન પરિક્રમા તમે જયારે જુઓ, માયાપુર પરિક્રમા જુઓ, કરોડો શું કહેવાય, એ લોકો પાસે પ્રોપર્ટી હોય, મિલિયોનેર હોય, પરંતુ એ ધોતી કુર્તાના અંદર એ જ જે ત્યાં આગળ શું છે, ધૂળ ને માટી જે છે એની સાથે જેટલા પણ ભક્તો હોય એની સાથે એના જેવા જ લાગે. આપણને કોઈ તમે ડિફરન્શિએટ ના કરી શકો કે આમાંથી કોણ રૂપિયા વાળા છે અને કોણ પેલા છે. બરાબર. એ આપણે ડિફરન્શિએટ ના કરી શકીએ. શું છે? મિથ્યા અહંકાર. એ અહંકાર છે કે મારી પાસે બધું છે, હું છું, મારું મોભો. બરાબર. એ બધી વસ્તુ જે શું છે, મિથ્યા અહંકાર છે. પરંતુ ત્યાં આગળ એક અહંકાર કેવો છે? સાચો છે. કયો અહંકાર છે? કે હું કૃષ્ણનો દાસ છું. બરાબર. હું ભગવાનનો ભક્ત છું. એ સારો અહંકાર છે. બરાબર ને? તો અહીંયા આગળ એ શું છે? મિથ્યા અહંકાર છે, એનો અભાવ છે. અને ત્યાં શું છે? સાચો અહંકાર છે, જેની પાસે જ્ઞાન છે. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિના અનિષ્ટની અનુભૂતિ. એને ખબર છે કે અહીંયા આગળ જન્મ અને મરણ જે છે, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ એ શું છે? આ ભૌતિક જગતના અંદર, બરાબર, એ કેવું છે? એ તો આવવાનું જ છે, પરંતુ એનાથી ઉપર આપણે ઉઠવાનું છે. એટલે એને મૃત્યુની પણ એટલી ચિંતા થતી નથી. યશ પ્રભુજી, પરેશ પ્રભુજી લખે છે ટ્રુ ઈગો. બરાબર. જે આપણો સાચો ઈગો જે છે એ શું છે? કે હું ભગવાનના દાસ છીએ. એ સાચો ઈગો છે, સાચો અહંકાર છે, આપણે રાખવો જોઈએ. પછી વૈરાગ્ય, બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુઓની મમતામાંથી મુક્તિ. અહીંયા ગાડી આપણને એવું ના થવું જોઈએ કે ભાઈ હવે પછીના 6 અધ્યાય આપણે સમજીશું તો આપણે આ બધામાંથી વૈરાગ્ય લઈ લઈશું. એવું નથી. પરંતુ અહીંયા ગાડી કેવું છે? આપણે આગળ પણ જોયું હતું ને, બરાબર, કે આપણે કોઈકને પ્રેમ કરીએ છીએ, સાચો પ્રેમ, બરાબર, અને આપણે એની સાથે આસક્તિ, હે ને, આસક્તિ અને પ્રેમમાં શું છે? ડિફરન્સ છે. જ્યારે આપણે આ જ્ઞાન મેળવીશું ત્યારે આપણે જ આપણા પરિવારના જેટલા પણ સભ્યો છે એને આપણે શું, આપણો ધ્યેય શું હશે? કે આને આપણે ભક્તિમાં કેવી રીતે લગાવીએ, આને આપણે સાચો ધ્યેય એનો જીવનનો છે આપણે કેવી રીતે એને મેળવવામાં મદદ કરીએ. બરાબર. એ છે સાચો પ્રેમ. એને આપણે ભગવાનની સેવામાં કેવી રીતે લગાવીએ, એનો જે પોતાની સ્વરૂપાવસ્થા જે છે, જે ઓરિજિનલ એનું જે કામ છે, આપણે એને કેવી રીતે કરતા કરાવી દઈએ. બરાબર. તો એ વિચારને એ ઈચ્છા આપણી એ વખતે જાગૃત થાય. એટલા માટે અહીંયા ગાડી કીધું છે કે અન્ય વસ્તુ આપણા પરિવારના સભ્યો છે એના અંદર મમતામાંથી મુક્તિ મળે, આસક્તિમાંથી મુક્તિ મળે, અને શું થશે? આપણને પ્રેમ થશે. પછી અનુકૂળ અને પ્રતિકૂળ ઘટનાઓ પ્રત્યે સમભાવ. ભગવાનના ભક્ત હોય ભલે એની સાથે અનુકૂળ થયું હોય કે પ્રતિકૂળ થયું હોય તો પણ શું કરે છે? ભગવાનની ઈચ્છા, જેવી ભગવાનની ઈચ્છા, હરી ઈચ્છા. બરાબર. અનુકૂળ એટલે શું? કે હા, મારે અહીંયા આગળ યાત્રામાં જવું છે તો મને બધી જ વસ્તુ મને જેવું જોઈતું તેવું મળી ગયું. એસીમાં મને એસી એર કન્ડિશન ડબ્બામાં અંદર ટિકિટ મને કન્ફર્મ મળી ગઈ.
બરાબર. ત્યાં આગળ જઈને મારે જેવું સવારમાં નાસ્તો, બપોરે જમવાનું, સાંજનું ડિનર એ બધું મને વ્યવસ્થિત મળી ગયું છે, ઊંઘવા મળી ગયું છે, બધી જ વસ્તુ મારી અનુકૂળ છે. પરંતુ એ જ યાત્રાના અંદર એક વ્યક્તિ એવા છે કે જેને યાત્રા તો કરવી છે, પરંતુ હજી એના ટિકિટના કન્ફર્મેશનનું પણ કોઈ ઠેકાણા નથી. બરાબર. વેઇટિંગ લિસ્ટમાં છે ને વેઇટિંગ લિસ્ટ પણ છેક સુધીનું છે કે આખી યાત્રા પૂરી થઈ જાય તેમ છતાં એમનું વેઇટિંગ લિસ્ટમાંથી નામ નીકળે નહીં. ત્યાં ગાડી પહોંચે છે. એક તો જતી વખતે એકાદશી હતી, એના પહેલા દિવસે ઘરેથી નીકળ્યા હતા એટલે ટ્રાવેલિંગમાં એ સમય ગયો. 2 દિવસથી જમવાના કોઈ ઠેકાણા નથી. ત્યાં આગળ જઈને પહોંચ્યા તો ખબર પડી કે પ્રસાદમ તો પૂરો થઈ ગયો છે, હવે આજે મળે એવું નથી. બરાબર. તેમ છતાં એની જે સેવા છે સેવાના અંદર એ રહે. બરાબર. ત્યાં પછી ખબર પડી કે જે રૂમ મેં તો લક્ઝરી હોટલના અંદર બુક કરાયું હતું. બરાબર. આટલા રૂપિયાની મારું તો પેકેજ હતું ને મને હવે અહીંયા આગળ એમને ખબર પડી કે ભાઈ અચાનક 4 ભક્તો વધી ગયા છે, તો હવે તમારું તો શું કહેવાય આપણે અહીંયા ગાડી કરવાનું નથી, ત્યાંથી કેન્સલ થયું છે, તો ક્યાંક આપણે મંદિરના પ્રાંગણમાં કે ક્યાંક આવી રીતે સૂવું પડશે. તો એ વ્યક્તિને એની પણ કોઈ ચિંતા નથી. એટલે આ કેવું છે, પ્રતિકૂળ છે. જેવું વિચાર્યું હતું એવી સિચ્યુએશન નથી. બરાબર. વિચાર્યા નથી એનાથી કેવી છે, એકદમ ઉલટી છે. તેમ છતાં એ શું કરે છે, ભગવાનની ભક્તિ કરે છે. એટલા માટે આવા જે જ્ઞાની જે છે એને ખબર છે કે મારું કામ શું છે, યાત્રામાં જઈને મારે ભગવાનની સેવા કરવાની છે, વૈષ્ણવોની સેવા કરવાની છે, એ મારું કામ છે. મારું કામ એ નથી કે મને કેવી જગ્યા મળશે, કેવું જમવાનું મળશે, કેવી મારી શું કહેવાય બુકિંગ થશે. આ બધી વસ્તુની એને કોઈ ચિંતા નથી. એને ખાલી એક જ ધ્યેય છે શું કરવાનું છે. એટલા માટે અહીંયા ગાડી કહે છે અનુકૂળ અને પ્રતિકૂળ. બરાબર. બંને વચ્ચે શું છે, અહીંયા ગાડી પ્રતિ સમભાવ છે, સરખું જ છે. મારા પ્રત્યે નિરંતર અને અનન્ય ભક્તિભાવ. મારા પ્રત્યે ભગવાન પ્રત્યેની કેવી છે, અનન્ય ભક્તિભાવ. નિરંતર ગમે તે થાય તો પણ શું વિચારે છે, મારા ભગવાનની જેવી ઈચ્છા. બરાબર. એકાંતવાસની ઈચ્છા. એકાંતવાસ એટલે બધાથી અલગ થઈ જવું. ઘણા બધા લોકોની એવી શું કહેવાય પેલું હોય હે ને, જયારે નવા ડિવોશનમાં આવીએ ને એના અંદર પણ જે અત્યારે જે યંગ લોકો નવા જોડાય છે ને, બરાબર, એ લોકો માટે બહુ જ પ્રોબ્લેમ થઈ જાય જયારે નવા ભક્તિમાં આવે ત્યારે. હે ને, કે પહેલા તો કેવું હોય કે ઘરના લોકોની સાથે બેસતા હોય. બરાબર. પછી વોટ્સઅપના અંદર, ઇન્સ્ટાગ્રામના અંદર ઘણી બધી સ્ટોરી ને એવું બધું પોસ્ટ કરતા હોય. લગ્નોમાં જઈએ તો ત્યાં આગળ આપણે બહુ જ શું કે આવી રીતે બધું કરતા હોય. પરંતુ જયારે ભક્ત બને ને ત્યારે શું કરે, સૌથી પહેલું સવારમાં 4 વાગે ઉઠતા થઈ જાય, ભગવાનની આરતી કરતા થઈ જાય, માળા કરતા થઈ જાય. હે ને, સારું એનું દિનચર્યા ચાલવા લાગે. આ બધી વસ્તુ જયારે ચાલુ થઈ જાય ને ત્યારે ઘરવાળાને એવું થાય, હાય હાય હવે મારા છોકરાઓ તો હવે સંન્યાસી બની ગયા, હવે શું કરવાનું. બરાબર ને. તો અહીંયા ગાડી એ લોકોને એવું કે હવે તો એ લોકો કોઈ સાથે જતા નથી, મેરેજમાં જતા નથી, વગર કામનું કોઈની સાથે બોલતા નથી. આ બધું એમને એટલે ચિંતા થવા લાગે. એકચ્યુઅલમાં સારી વસ્તુ છે, આ સારો રસ્તો છે, તેમ છતાં એ લોકોને શું થાય છે, ચિંતા થાય છે. તો હવે આ જે ભક્તો જે છે એકાંતવાસની ઈચ્છા એટલે કહેશું કે ભક્ત સિવાયનું એને કઈ પણ વસ્તુ જે છે ગમતું નથી. એટલે કે રોજ અત્યારે તમે લોકો જેમ બેઠા છો, રોજ 8 વાગ્યા પહેલા શું કરતા હતા, ઓટલા પંચાયત કરતા હતા. બરાબર. મૂવી જોતા હતા, કેટલી બધી લોકો સાથે વાતો કરતા હતા, મોબાઈલ ઉપર ગપ્પા મારતા. તો એ બધી વસ્તુ કેવી છે, અનિચ્છનીય છે. એના અંદર કઈ પણ વસ્તુ કરવાની એનો આપણને કોઈ ફળ મળવાનું હતું નહીં. પરંતુ હવે જ્યારથી જ્ઞાન થયું ત્યારે આપણે 8 વાગ્યાના ક્લાસમાં અપિયર થયા. બરાબર ને. તો આ શું છે, એકાંતવાસ, કે જે ભગવાન સિવાયની જે વાતો કરે છે એનાથી આપણને દૂર રહેવું ગમે છે. એટલા માટે એ ગાડી કે છે એકાંતવાસની ઈચ્છા. એવું નહીં કે ઘર બાર છોડો ને હરિદ્વાર ચલો. બરાબર. એવું અહીંયા ગાડી નથી. તો સામાન્ય જન સમૂહથી અલિપ્ત રહેવું છે. સામાન્ય જે છે, બરાબર, એ લોકોથી અલિપ્ત રહેવું. પરબ્રહ્મની તાત્વિક શોધ કરવી, શ્રવણમ કરવું. બરાબર. ભગવાનની અલગ જે બુક છે અને ભગવદ્ ગીતા, ભાગવતમ, એનું વાંચન કરવું, પઠન કરવું. આ બધાને હું શું કહે છે, ભગવાન જ્ઞાન તરીકે ઘોષિત કરું છું. અને આ સિવાય જે કાંઈ છે કેવું છે, અજ્ઞાન છે. તો અહીંયા ગાડી આપણને ખબર પડી કે જ્ઞાન શું છે, આટલા લક્ષણો છે જ્ઞાનના. જો આટલી વસ્તુ આપણે કરતા હોઈએ, બરાબર, તો એ શું છે, જ્ઞાન છે. હવે હું ધ્યેય વિશે પણ કહીશ કે જે જાણીને તું બ્રહ્મનું નિત્ય આસ્વાદન કરીશ. અને આ બ્રહ્મ અથવા આત્મા અનાદિ છે તથા મારે આધીન છે, તે આ ભૌતિક જગતના કાર્યકારણથી કરે છે. ધ્યેય શું છે, તો ભગવાન. બરાબર. ભગવાનને આપણે જે જાણીએ છીએ એ જ શું છે, ધ્યેય છે. તો પરમાત્મા એ સર્વ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે, છતાં તેઓ ઇન્દ્રિય રહિત છે. તેઓ સર્વ જીવોના પાલન કરનારા હોવા છતાં અનાશક્ત છે. તેઓ પ્રકૃતિના ગુણોથી પર છે, પરંતુ તે ભૌતિક પ્રકૃતિના સર્વ ગુણોના સ્વામી પણ છે. બરાબર. જેવી રીતે આપણે આગળ પણ જોયું, ભગવાન કેવા છે, ગુણાધીશ છે.
હે ને, એ ભૌતિક પ્રકૃતિ એમની શક્તિ છે, એ શું કરે છે, ભૌતિક પ્રકૃતિ છે એમની આધીન છે, બરાબર. તો જ્ઞેય શું છે, તો એ ભગવાન, હે ને, એને જાણવાનો હેતુ, જ્ઞાનને જાણવાનો હેતુ શું છે, તો એ છે ભગવાન. પછી પરમ સત્ય સ્થાવર તથા જંગમ સમસ્ત જીવોની અંદર તથા બહાર સ્થિત છે, તેઓ સૂક્ષ્મ હોવાને કારણે ભૌતિક ઇન્દ્રિયો દ્વારા જોઈ કે જાણી શકાતા નથી, અતિ દૂર હોવા છતાં તેઓ સૌની નજીક પણ છે, બરાબર. ભગવાન, અહીંયા આગળ ભગવાનની વાત કરવામાં આવે છે. જે જ્ઞેય છે, જ્ઞાનનો પરમ હેતુ છે, એ છે જ્ઞેય એટલે કે ભગવાન. એટલે ભગવાન અહીંયા એમના વિશે આપણને કહે છે, આગળના ચેપ્ટર્સના અંદર પણ ભગવાને આપણને એમના વિશે કહી દીધું છે, બરાબર. ભક્તિ યોગના અંદર અને અહીંયા આપણને ફરીથી કહે છે, બરાબર. દરેક ઇન્દ્રિયો દ્વારા આપણે એમને જાણી કે જોઈ શકતા નથી, ઇન્દ્રિયોની પરે છે. એટલા માટે જો આપણે અત્યારે ભગવાનના ત્યાં શું કહેવાય મંદિરમાં દર્શન કરવા જઈએ ને, આપણે આંખોથી ભગવાનના દર્શન કરીએ છીએ, બરાબર. આપણને લાગતું હશે કે આપણે શું કરીએ છીએ, ભગવાનના દર્શન કરીએ છીએ, પરંતુ ઘરે આવીને આપણને અથવા તો મંદિરની બહાર જઈને જ આપણને કોઈ પૂછે કે ભગવાને આજે કેવા કપડાં પહેર્યા હતા, ભગવાને આજે કેવો શણગાર કર્યો હતો, ભગવાન આજે કેવા લાગતા હતા, ભગવાનની આંખો કેવા કલરની હતી, હે ને. તો એ વસ્તુ આપણને ત્યાં આગળ યાદ રહેતું નથી. કેમ? કારણ કે આપણે જસ્ટ ભગવાનની આંખોથી દર્શન કર્યા છે, બરાબર. તો ભૌતિક પ્રકૃતિ, હે ને, ઇન્દ્રિય છે, એનાથી આપણે દર્શન કર્યા છે, પરંતુ કોઈક વ્યક્તિ એવું છે કે જેને આપણે પૂછીએ, બરાબર ને, કે જેને ઓનલાઈન દર્શન કર્યા છે, કે ક્યાંક બહાર છે, એને પૂછીએ કે આજે ભગવાન, ત્યારે આપણને સામેથી ફોન, આજે ભગવાન કેટલા સુંદર લાગતા હતા, બરાબર, એમને આજે આવા કપડાં પહેર્યા હતા, આવું હતું, તેવું હતું, એ બધી જ વસ્તુ આપણને એક્સપ્લેન કરશે. તો એકચ્યુઅલમાં જે દર્શન કર્યા એ કોને કર્યા, આપણે કર્યા કે એમને કર્યા, બરાબર. જે ત્યાં આગળ હતા એમને કર્યા. એ લોકો આપણને કહેશે તમારા કેટલા સારા એવા સૌભાગ્ય છે કે તમે ત્યાં આગળ ફિઝિકલી જઈને ભગવાનના દર્શન કરી શકો છો, પરંતુ એકચ્યુઅલમાં આપણે એ દર્શન કર્યા નથી, તો ત્યાંથી દૂર છે એ વ્યક્તિએ કર્યા છે, બરાબર. તો કેવા છે, આપણે ભૌતિક ઇન્દ્રિયો દ્વારા આપણે ભગવાનને જાણી શકતા નથી, દૂર હોવા છતાં પણ તેવા કેવા છે, આપણી સાથે છે. એટલે આ વિરોધાભાસી છે ભગવાનની પ્રકૃતિ, બરાબર. ભગવાન આપણાથી દૂર પણ છે અને આપણાથી નજીક પણ છે. દરેક હૃદયના અંદર પરમાત્મા તરીકે પણ ભગવાન છે. તો અહીંયા આગળ જયારે કોઈ ડિફિકલ્ટ વસ્તુ આવી જાય ને, ત્યારે ભગવાન હંમેશા આપણને શું કરે છે, ઉદાહરણ આપે છે. તો અહીંયા આગળ અલગ અલગ ઉદાહરણ દ્વારા સમજાવે છે. તો પહેલું છે પ્રકાશનું ઉદાહરણ, બરાબર. શું કે છે કે સર્વ પ્રકાશમાન વસ્તુઓમાંના પ્રકાશના સ્ત્રોત છે, ભૌતિક અંધકારથી પરે છે અને અગોચર છે, તેઓ જ્ઞાન, જ્ઞાનના વિષય અને જ્ઞાનના લક્ષ્ય છે, તેઓ સૌના હૃદયમાં સ્થિત છે, બરાબર. તો પ્રકાશ તો બહુ દૂરથી આવે છે આપણી પાસે, બરાબર. તો એ પ્રકાશના સ્ત્રોત પણ કેટલા છે, એ પણ ભગવાન છે, અને આપણી અંદર, બરાબર, આપણી અંદર જે ભગવાન પરમાત્મા તરીકે છે એ પણ ભગવાન છે. તો આ પ્રમાણે મેં કાર્યક્ષેત્ર એટલે કે શરીર, જ્ઞાન તથા જ્ઞેયનું સંક્ષિપ્તમાં વર્ણન કર્યું, અને આ કેવળ મારા ભક્તો જ પૂર્ણપણે સમજી શકે છે અને એ રીતે મારા ભાવને પામી શકે છે, બરાબર. ભક્ત સિવાય જ્યારે આપણે ભગવાનને શરણાગત નહીં થઈ શકીએ ત્યાં સુધી આપણે આ વસ્તુને જાણી શકતા નથી, બરાબર. તો અહીંયા આગળ બે પક્ષીઓનું અવલોકન કરો અને એનું તફાવત કરો, અહીંયા આગળ સમજાવવામાં આવ્યું છે. આપણે થોડો સમય થઈ ગયો છે એટલે આપણે થોડુંક જવા દઈએ છીએ, બરાબર. જવા દઈએ એટલે કે એવું નથી કે તમને એ કરું, પણ તમે લોકો ચેટબોક્સમાં જવાબ આપો કે બંને, બરાબર, શું કરી રહ્યા છે, શું કહેવા માંગે છે, બરાબર. તો અહીંયા આગળ ભગવાન જે છે બે પ્રકારે આપણા અંદર કામ કરે છે, બરાબર. પરમાત્મા જે આપણા હૃદયના અંદર બેઠા છે, તો બે પ્રકારે કામ કરે છે, ઉપદ્રષ્ટા અને અનુમંતા. આગળના શ્લોકના અંદર પણ અહીંયા આવશે, બરાબર. તો ઉપદ્રષ્ટા અને અનુમંતા. ઉપદ્રષ્ટા એટલે કે આપણે જે કાંઈ પણ કરીએ છીએ એ ભગવાન બધું જ જોઈ રહ્યા છે, બરાબર. અને એ જે કાંઈ પણ કાર્ય આપણે કરી રહ્યા છે એ કાર્ય કરવા માટેની અનુમતિ, બરાબર. અનુમંતા એટલે કે એની અનુમતિ, એની પરમિશન આપવા વાળા પણ ભગવાન છે, બરાબર. બે રીતે કાર્ય કરે છે, ઉપદ્રષ્ટા અને અનુમતા. આપણે જે કરીએ છીએ એ જોઈ પણ રહ્યા છે, અને જે કાંઈ કરીએ છીએ એની અનુમતિ, એની પરમિશન પણ અહીંયા ભગવાન આપે છે. તો અહીંયા આગળ ત્રણ પ્રકારના કર્તાની વાત કરવામાં આવી છે કે ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા અને તેમના વિકાર તથા ગુણોને એ કેવા ગણવા, પ્રકૃતિજન્ય ગણવા, બરાબર. તો પહેલી કોણ આવી અહીંયા આગળ, ભૌતિક પ્રકૃતિ, કર્તા છે, બરાબર. કે એને જેટલા પણ આપણે કાર્ય કરીએ છીએ અહીંયા આગળ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીને જીવ જે કાંઈ પણ કાર્ય કરે છે એના માટેનું પહેલું કારણ દર્શાવ્યું છે ભગવાને. કોને કીધું છે? પ્રકૃતિજન્ય ગણવા, એટલે કે પ્રકૃતિ, બરાબર. પહેલું કારણ કોણ છે? પ્રકૃતિ છે. પછી અહીંયા આગળ ભગવાન આપણને કહે છે કે 84 લાખ યોનિઓ તરફ દોરી જતી જે આ સંઘની ભૂમિકા છે, બરાબર. તો સંઘ જે છે આપણને કઈ રીતે આપણને આ 84 લાખ યોનિના અંદર ફરી લાવે છે, તો આપણી આ ભૌતિક પ્રકૃતિ સાથેની સંગતતા જે છે, બરાબર. જેવી રીતે આપણે આગળ વાત કરી તો સૂક્ષ્મ શરીર જે છે આપણું મન, બુદ્ધિ અને અહંકાર,
હે ને, તો એની સાથે રહી અને આપણે જે કાંઈ પણ કાર્ય કરે છે ત્યાં સ્ટોર થાય છે અને એ પણ બીજા શરીરના અંદર શું થાય છે, કેરી ફોરવર્ડ થાય છે. બરાબર. તો ભગવાન કહે છે કે પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોની હેતુ કહેવાય છે. તો અહીંયા આગળ આપણને એ ખબર પડી કે આપણે કાર્ય કર્યું. બરાબર. આપણે જો કે 5 મહાભૂતનું શરીર અને એની સાથે 3 એટલે કે સૂક્ષ્મ શરીર. તો આ બધું શું છે, ભૌતિક છે. હવે આત્મા જે છે, તો આપણે જે કાંઈ પણ કર્યું અને નવો જન્મ મળ્યો એ પણ કોના આધારે મળ્યો છે, ભૌતિક પ્રકૃતિ જે છે એને જે કાર્ય કર્યું એ જે શું થયું, સ્ટોર થઈ ગયું સૂક્ષ્મ શરીરના અંદર. તો એના કારણે એને બીજો જન્મ મળ્યો. એ પ્રમાણે એનું બીજો આગળનું જે છે કાર્ય થશે. બરાબર. તો અહીંયા આગળ પહેલું કારણ કોણ થયું, ભૌતિક પ્રકૃતિ, નહીં કે આત્મા. આત્માએ તો હજી સુધી અહીંયા આગળ કર્યું કંઈ જ નથી. બરાબર. તો પહેલું કારણ શું છે, આપણે જે કાંઈ પણ કરીએ છીએ, આપણા નવો જેટલા પણ જન્મ મળે છે, પહેલું કારણ છે ભૌતિક પ્રકૃતિ. તો હવે ભૌતિક પ્રકૃતિ આવું કેમ કરે છે? બરાબર. તો ભૌતિક પ્રકૃતિ ને આગળ બીજું જે કારણ છે એ કોણ છે, જીવ પોતે. બરાબર. તો જીવ શું કરે છે, એની ઈચ્છા કરે છે કે મારે ગુલાબ જાંબુ ખાવા છે, મારે અડધી રાત્રે મંચુરિયન ખાવા છે. બરાબર. તો એક નાનું અમથું એવું ઉદાહરણ છે. તો જીવ શું કરે છે, ઈચ્છા કરે છે. એટલે એ ઈચ્છાને પરિપૂર્ણ કોણ કરે છે, ભૌતિક પ્રકૃતિ. બરાબર. કારણ કે શું છે, ભગવાનની અહીંયા ગાડી એ શક્તિ છે. બરાબર. ને આપણે બધું, ભગવાન કોણ છે, આપણા પરમ પિતા છે. બરાબર. તો એનું કામ છે આપણી ઈચ્છાને પૂરી કરવું. બરાબર. ને તો અહીંયા આગળ આપણી ઈચ્છાને પૂરી કરે છે. એટલે એ ઈચ્છાને પૂરી કરે છે અને છેલ્લે ભગવાન કહે છે કે આ ઈચ્છાને પૂરી કરવા માટે બધી જે શું કહેવાય, અનુમતિ જે છે, પરમિશન છે, એ પણ કોણ આપે છે, ભગવાન આપે છે. તો અહીંયા ત્રીજા જે કર્તા જે છે એ કોણ છે, ભગવાન છે, પરમાત્મા છે. બરાબર. તો 3 પ્રકારના કર્તા, ભૌતિક પ્રકૃતિ, જીવ અને ત્રીજા છે પરમાત્મા. બરાબર. તો આ પ્રમાણે જીવ જે છે, બરાબર, એ શું કરે છે, પ્રકૃતિમય જીવન શું કરે છે, જીવતો રહે છે. તો એક અહીંયા આગળ પિક્ચર છે. બરાબર. જે પેલો એક વ્યક્તિ લટકેલો છે અને હાથી આ બાજુ છે. તો આપણને શું સૂચિત કરે છે, તો એક ઝાડની સાથે એક વ્યક્તિ લટકેલા છે, 2 હાથથી. બરાબર. ઉપર મધપૂડો છે, મધ પરથી માખીઓ આવે છે અને માખીઓ પણ શું કરે છે, વ્યક્તિને ડંખ મારે છે. હવે એ ડાળી ઉપર જે લટક્યો છે, એ ડાળી ઉપર 2 ઉંદર છે, સફેદ અને કાળું. તો એ પણ શું છે, રાત અને દિવસ સમય સૂચવે છે અને શું કરે છે, એને કાપે છે. એટલે કે રાત દિવસનો સમય જે છે ચાલી જવાનો છે. એનો મતલબ એવો થાય કે ગમે ત્યારે આ ડાળી જે છે તૂટશે અને વ્યક્તિ એ નીચે પડશે. તો નીચે કોણ છે, બરાબર, તો એવા બહુ ઝેરીલા એવા સર્પ છે, નીચે કૂવો છે. બરાબર. અને ત્યાં આગાડી પડી જશે. તો અને બીજું છે અહીંયા આગાડી હાથી જે છે શું કરે છે, ઝાડને ઉખાડવાની કોશિશ કરે છે. બરાબર. તો હવે અહીંયા આગળ આપણને ખબર પડી કે આ વ્યક્તિ ગમે તે પ્રકારે નીચે તો પડવાનો જ છે. કેવી રીતે? તો એને માખી જે ડંખ મારે છે એનાથી પણ દુખાઈને કંટાળીને નીચે પડશે. પછી ગમે ત્યારે એના હાથ તો દુખશે તો પણ નીચે પડશે, ડાળી તૂટશે તો પણ નીચે પડશે, ઝાડ પડશે તો પણ નીચે પડશે. તો ગમે ત્યારે એને આ કાળ જે છે એ ખાવાનો જ છે. બરાબર. કાળ સર્પ જે છે એને ખાવાનો જ છે. તેમ છતાં આ વ્યક્તિ જે છે શું કરે છે, આ ભૌતિક પ્રકૃતિને શું કરે છે, પકડી રાખે છે. કેમ? ઉપર તમે જોઈ શકો છો કે મધમાખીના પૂડામાંથી મધ આવે છે. બરાબર. તો એ મધ ચાટવાના અંદર વ્યસ્ત છે અને એક બાજુ ભગવાન એને હાથ આપી રહ્યા છે કે તું મારી પાસે આવી જા, તો આ બધામાંથી શું થઈ જઈશ, મુક્ત થઈ જઈશ, નીચે પડવાનો કોઈ ચાન્સ જ નથી. પરંતુ આ બધા વસ્તુ કેવી છે, તું નીચે પડીશ જ, 100% ગેરંટી છે કે તું નીચે પડીશ. તેમ છતાં આ જીવ જે છે ભગવાન પાસે જતો નથી. બરાબર ને? તો એ આપણી પ્રકૃતિ છે, હે ને, કે આપણે શું કરીએ છીએ, અહીં આગાડી આ બધી જ વસ્તુ ભોગવવામાં લાગી ગયા છે, પરંતુ આપણે ત્યાં આગાડી ભગવાન પાસે જતા નથી. હે ને? તો આ પ્રમાણે જીવ જે છે એ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે અને આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે થાય છે. એ રીતે તે વિભિન્ન યોનિઓમાં ઇષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. બરાબર. તો ભૌતિક પ્રકૃતિનો સંગ એને મળ્યો. બરાબર. મધમાખીનું મધ મળ્યું, એ બધું જ મળ્યું. તો એને શું કરે છે, અહીંયા ગાડી સાથે એને ભોગવતો રહે છે અને ઇષ્ટ અનિષ્ટ બધું જ પ્રાપ્ત કર્યા કરે છે. તો પરમાત્મા ક્યાં રહે છે અને કઈ વસ્તુઓ કરે છે, આપણને ખબર છે. પરમાત્મા દરેક જીવના હૃદયમાં રહે છે અને 2 પ્રકારના કાર્ય કરે છે, ઉપદ્રષ્ટા અને અનુમંતા. તો જે મનુષ્ય પ્રકૃતિ, જીવ તથા પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને સમજી લે છે, તે નિશ્ચિત મુકામ પામે છે. તેની વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય તો અહીં તેનો પુનર્જન્મ થશે નહીં. બરાબર. ભગવાન આપણને ત્યાં આગળ હાથ પકડવા માટે ઉભા છે, પરંતુ એ ક્યારે ખબર પડશે? ભગવાને આગળ જ કીધું કે આ બધી જે લક્ષણો આગળ કીધું એ કોણ સમજી શકશે? માત્ર ને માત્ર ભક્ત સમજી શકશે. ભક્તને જ ભગવાન દેખાશે. જ્યાં સુધી આપણી પાસે આ જ્ઞાન નહીં હોય કે ભગવાન છે,
બરાબર, કે આપણે આ શરીર નથી, આત્મા છીએ અને આપણું કામ શું છે, આપણું લક્ષ્ય શું છે, ત્યાં સુધી આપણે ભક્તિ નહીં કરીએ તો ભગવાન નહીં દેખાય, ભગવાન નહીં દેખાય, ભગવાને આપેલો હાથ પણ આપણને દેખાવાનો નથી. બરાબર, તો જ્યારે અહીંયા આગળ ભગવાને આપણને કહી દીધું કે આવી વસ્તુ, બરાબર, કે આ જ્ઞાન આપણે જ્યારે મેળવી લઈશું ત્યારે આપણો આ જન્મ મૃત્યુ ના ચક્રમાંથી આપણે બચી જઈશું. પુનર્જન્મ આપણો અહીંયા આગળ થશે નહીં. બરાબર, જેની પાસે આ જ્ઞાન હશે, અને એને શું કીધું છે? જ્ઞાની વ્યક્તિ કીધા છે. બરાબર, તો જેવી રીતે અહીંયા આગળ પરીક્ષિત મહારાજ, બરાબર, છેલ્લે 7 દિવસ એમના બાકી હતા, તેમ છતાં એમને શું ઈચ્છા રાખી હતી? મારે ભગવાન વિશે જાણવું છે. બરાબર ને, તો એ લોકો, આવા લોકોની જે છે, બરાબર, એ કેવા છે? જ્ઞાની છે, હે ને? એમને કેમ એવી ઈચ્છા ના રાખી? અત્યારે ઘણા બધા લોકો હોય જેને કેન્સર હોય ને એમને ખબર હોય કે ભાઈ 2-3 મહિના પછી અમે મરી જવાના છે, તો એ લોકો શું કરે? જેટલી ઈચ્છાઓ હોય ને પૂરી કરવા જાય, કે મારે સ્વિટ્ઝરલેન્ડ જવાની ઈચ્છા છે, પૂરી કરી દઉં, મારે એકલા અહીં જવાની જરૂર છે, મારે આ ખાવાનું રહી ગયું છે, મારે આ રહી ગયું છે, પેલું રહી ગયું છે, એ બધી ઈચ્છાઓ પૂરી કરવા જાય. ને એને ઇવન અત્યારે આપણે જોઈએ કે જે લોકો ડેથ બેડ પર હોય ને, મરવાના હોય, અને એ લોકો કે છે ને કે માતા, આપણે પૂછે તારી છેલ્લી ઈચ્છા શું છે, તો એ લોકો છેલ્લી ઈચ્છા શું બતાવે? કે મારે આ બાળકને બોલાવી દો, મારી આ છોકરી છે એને બોલાવી દો, મારા સગાવાલાને બોલાવી દો, મારી આ પ્રોપર્ટી છે, બરાબર, એનું વિતરણ કરી દે, આમ કરું તેમ કરું, એ બધી જ વસ્તુ એને કે છે, પરંતુ એને ભગવાન યાદ આવે નહીં. તો છેલ્લે એને બરાબર મધ ચાટવામાં જ ઇન્ટરેસ્ટ છે, આજુબાજુની વસ્તુ જે છે એમાં જ ઇન્ટરેસ્ટ છે, હે ને? ત્યારે એ વસ્તુ એને યાદ આવશે નહીં, ભગવાન એને નહીં યાદ આવે. બરાબર, તો આ કેવું છે? અજ્ઞાન છે. શેના કારણે થાય છે? અજ્ઞાનના કારણે થાય છે. તો જ્ઞાન પ્રાપ્ત કરવાનો ફાયદો આ થશે. શું થશે? ભક્તિ કરીશું અને છેલ્લે આપણને ભગવાન પ્રાપ્ત થશે. બરાબર, ભગવાન યાદ આવશે, અને શું થશે? આપણને પુનર્જન્મ આપણો આ થશે નહીં. તો કે છે અહીંયા ગાડી કે કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર જુએ છે, અને કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા, અને વળી બીજા એ નિષ્કામ કર્મ દ્વારા જુએ છે. જોઈએ તો આપણે અલગ અલગ સીડી, બરાબર, કર્મ દ્વારા, જ્ઞાન દ્વારા, બરાબર, ધ્યાન દ્વારા આપણે ભગવાનને પ્રાપ્ત કરવાની એ બધા લોકો શું કરે છે? મહેનત કરે છે. પરંતુ અહીંયા આગળ એવા પણ લોકો છે, શું કરે છે? કે જો આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી, પણ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરીને તેમની ઉપાસના કરવા લાગે છે. કેવા છે? ભક્ત છે. બરાબર, ભક્તની કેટેગરીમાં આવે છે. શ્રવણ કરે છે અને ભગવાનની ભક્તિ કરે છે. તો આવા લોકો પણ અધિકારી પુરુષ પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરે છે. કેવા લોકો? કે જે લોકો ગુરુનું શરણ કરે છે. કેવા? પ્રામાણિક ગુરુના શરણાગત થાય છે, એમની પાસેથી ભગવાન વિશે સાંભળે છે. એવું નહીં કે આજે યુટ્યુબ ખોલી દીધું ને એના અંદર જોઈ લીધું, ભાઈ એકાદશી દિવસે શું કરવાનું, એકાદશીનું મહત્વ શું છે, 1000 જાતના વિડીયો છે, 1000 જાતના લોકો છે, 1000 જાતના લોકોના અલગ અલગ મંતવ્યો છે, પરંતુ એ પ્રમાણે આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકવાના નથી. અહીંયા આગળ કીધું છે કેવા લોકો પાસેથી? અધિકારી પુરુષો પાસેથી. અધિકાર કોની પાસે છે? બરાબર, આપણે બીમાર પડે તો કોઈ બી વ્યક્તિ પાસે આપણે જતા રહીએ કે આપણને દવા આપી દે? નહીં. આપણે જોઈશું કે અધિકારી કોણ છે? કે જેની પાસે પ્રોપર નોલેજ છે, જેની પાસે ડિગ્રી છે, જે આ કરીને આવ્યો છે, ભણીને આવ્યો છે, એ જ આપણને સારા કરી શકે છે. તો જ આપણે ડોક્ટર પાસે જઈએ છે. તો એવી જ રીતે આપણે જયારે જ્ઞાન મેળવવાનું છે, તો આપણે પણ કેવા પુરુષ પાસે જવું પડશે? અધિકારી પુરુષ પાસે. એ કેવા હોવા જોઈએ? તો એ આપણા પરંપરામાંથી આવવા જોઈએ, ઓથેન્ટિક પરંપરામાંથી આવવા જોઈએ, પ્રામાણિક ગુરુ પાસેથી આપણે જ્ઞાન એટલે કે શ્રવણમ કરીને આપણે આ જન્મ મૃત્યુના માર્ગને પાર કરી શકીએ. તો ઈઝી શું છે, હે ને? જ્ઞાનોપાર્જન એટલે કે આપણે કેટલા બધા વેદ શાસ્ત્રનું શ્રવણ, મતલબ શું કહેવાય, આપણે એનું પઠન કરવું પડે, અધ્યયન કરવું પડે. ધ્યાન દ્વારા અષ્ટાંગ યોગ જોયો ને આપણે, બરાબર, આપણને તો થોડો આમ તો શું કહેવાય, કચરું પડી જાય તો પણ આપણે તો ઊંચા નીચા થઈ જાય. તો ત્યાં ધ્યાન તો મતલબ આખું બધું જ ભગવાનના અંદર લગાડવાનું, હે ને? આપણી આજુબાજુ ઝાડ ને તા બધું ઉગી જાય, શરીરમાં ઉગી જાય, એ વસ્તુ એટલી પેશન્સ તો આપણી પાસે છે જ નહીં. બરાબર ને? કર્મ કરીને, સકામ કર્મ કરીને, તો એના અંદર પણ આપણે તો થોડુંક કોઈકના માટે કરી દઈએ તો આપણને એવું થઈ જાય, હો મેં તો આટલું કર્યું, મેં તો આટલું કર્યું. બરાબર, તો એ વસ્તુ જે છે આપણને કેવી છે? ભટકાવી દેનારા છે. એ બધું કામ કરે છે કોણ? શેના માટે? ભગવાનને પ્રાપ્ત કરવા માટે. પરંતુ ત્યાં આગળ જવા માટેના કેટલા છે? બહુ જ ઓછા લોકો છે કે એ માર્ગથી ત્યાં સુધી પહોંચી શકે. અને જાય ને, બરાબર, જાય તો પણ કેટલા? બહુ જ ઓછા લોકો. બરાબર છે. તો અહીં આગળ અને જાય તો પણ એની ગેરંટી નથી કે એને ભગવાન પ્રાપ્ત થશે. બરાબર, તો અહીં આગળ કેવા છે? ભગવાન અહીં આગળ કીધું છે કે આવા જે અધિકારી પુરુષ પાસેથી શ્રવણ કરીને ભગવાન વિશે જાણે છે, ભક્તિ કરે છે, અને એ લોકો આ જન્મ મૃત્યુના માર્ગને પાર કરે છે. બરાબર, તો હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, એમ જાણી લે કે ચલ તથા અચલ જે કાંઈ અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે તે બધું કાર્યક્ષેત્ર તથા તેના ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. બરાબર, કાર્યક્ષેત્ર એટલે કે આ ભૌતિક પ્રકૃતિ અને
ક્ષેત્રજ્ઞ એટલે એનો જાણકાર એટલે કે આ જીવ, બરાબર. જેટલું કંઈ પણ આપણને દેખાઈ રહ્યું છે એ બધું શું છે, આ બંનેના સંયોગ માત્રથી છે એમની, બરાબર. પછી જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે જ રહેલા જાણે છે અને એમ સમજે છે કે આ નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારેય નષ્ટ થાય છે, તે વાસ્તવમાં સત્યને જુએ છે. તો સાચું સત્ય શું છે, બરાબર. એવું નહીં કે કેમેસ્ટ્રી લેબમાં જઈને આપણે આ તે કરીએ. સાચું સત્ય છે શું છે, ભગવાન દરેકના હૃદયમાં પરમાત્મા તરીકે વસે છે, બરાબર. આ બધી જ જેટલી પણ વસ્તુ આપણને જોવાય છે બધાના અંદર જયારે આપણે પરમાત્માના દર્શન કરીએ, બરાબર, તે જ શું છે, સાચું સત્ય છે, બરાબર. અને ક્યારેય નષ્ટ થતું નથી. આત્મા કે પરમાત્મા એ ક્યારેય નષ્ટ થતા નથી, પરંતુ આ ભૌતિક શરીર જે છે, ભૌતિક પ્રકૃતિ જે છે, આપણને જે મળ્યું છે કેવું છે, નશ્વર છે. આપણને શરીર અત્યારે મળ્યું છે, બરાબર. તો આત્મા જયારે નીકળી જશે તો આ ભૌતિક પ્રકૃતિ જેના તત્વો છે પાછી ભૌતિક પ્રકૃતિમાં જ આવી જશે ને, એ થોડી જશે ઉપર જશે, એ નહીં જાય, બરાબર. એટલે અહીંયા ગાડી જે સત્ય જે શું છે, આપણું આ આત્મા અને પરમાત્મા ભગવાન છે સત્ય છે. તો જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર તથા જીવ માત્રમાં સમાન રૂપે હાજર રહેલા જુએ છે તે પોતાના મનથી પોતાના અધોગતિ કરતો નથી અને એ રીતે તે દિવ્ય ગતિને પ્રાપ્ત કરે છે, બરાબર. તો બધી જ જગ્યાએ જીવ માત્રમાં બધાને સરખા જુએ છે તો એ લોકો કેવા છે, દિવ્ય ગતિને પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય એમ જોઈ શકે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે અને દેહનું સર્જન એ ભૌતિક પ્રકૃતિ દ્વારા થયું છે એમ જુએ, પણ તે આત્મા કશું કરતો નથી, તે જ ખરેખર સત્યને જુએ છે. તો ભલે ને આપણે ઘણા લોકો એવા હોય કે શું કરે છે, ખાલી શરીરને સાફ કરે છે, બરાબર, પરંતુ જે સત્યને જાણે છે એ શરીર માટે કરતો નથી, તેના માટે કામ કરે છે, આત્માના ખોરાક માટે. અને આત્માનો ખોરાક એને ખબર છે શું છે, આપણો ભગવાનનો મહામંત્ર, બરાબર. તો એ જ ખરેખર સત્યને જુએ છે. તો આ વાક્યને કેવી રીતે સમજાવશો કે આપણે પોતે કઈ કરી શકતા નથી? તો આપણે 3 પ્રકારના કરતા જોયા, બરાબર. ભૌતિક પ્રકૃતિ, જીવ અને ભગવાન. તો આપણે જાતે અહીંયા ગાડી કંઈ પણ કરી શકતા નથી. એના માટે ફરીથી ભગવાન અહીંયા ગાડી આપણને એક ઉદાહરણ આપે છે, એ છે આપણું આ આકાશનું, બરાબર. કે આકાશ કેવું છે, સર્વવ્યાપી છે, તેમ છતાં એ પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે બધી વસ્તુથી કેવું રહે છે, અલિપ્ત રહે છે. તો એવી જ રીતે બ્રહ્મ દ્રષ્ટિમાં સ્થિત આત્મા એ શરીરમાં અવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી, જેને જ્ઞાન થઈ જાય છે, બરાબર. જેનું શું કહેવાય, જેનો એમ માત્ર ને માત્ર ભગવાન છે, એ શું કરે છે, ભલે આ શરીરની સાથે જીવે તો છે, પરંતુ એ કેવો છે, એ બધી વસ્તુથી અલગ છે. જેમ કે આપણને ડિવોટી, બરાબર, ડિવોટી અને નોર્મલ પર્સન તમે જયારે જોશો તો બંનેમાં ડિફરન્સ ખબર પડશે, બરાબર ને. અત્યારે તમે લોકો મોબાઈલ કે પછી કમ્પ્યુટર કે જેને લઈને બેઠા છો, દૂરથી કોઈ વ્યક્તિ જોઈને ખબર પડે કે હા ભાઈ આ લોકો તો આખો દિવસ શું મોબાઈલમાં ભરાયા કરે છે, આખો દિવસ મોબાઈલ કરે છે, પરંતુ અહીંયા ગાડી મોબાઈલમાં શું કરી રહ્યા છે, આપણે ભગવાનની ચર્ચાઓ કરી રહ્યા છે. જયારે બીજા વ્યક્તિ જયારે મોબાઈલ લઈને બેસતા હોય તો શું કરતા હોય, ગેમ રમતા હોય, હે ને, સોશિયલ મીડિયા વાપરતા હોય, કરતા હોય. બંને કામ સરખું કરે છે, બરાબર. સ્થળ એ જ છે, વસ્તુ પણ એ જ છે, પરંતુ બંનેનો ઉપયોગ અલગ અલગ છે. તો આ જે સત્યને જાણે છે, બરાબર, એ જ વસ્તુ આ જે કરી શકે છે. એટલે કે આ શરીરથી ભૌતિક વસ્તુઓ બધું જ વાપરે છે, ભૌતિક જગતના અંદર રહે છે, પરંતુ કેવો છે, એનાથી લિપ્ત થતો નથી, એનાથી અલગ રહે છે. મોબાઈલ તમારી બધા પાસે છે, પરંતુ તમે બધા એને કયા વસ્તુ માટે યુઝ કરો છો, એટલે કે ભૌતિક પ્રકૃતિ છે એનાથી તમે લિપ્ત થતા નથી, પરંતુ એનો સાચો ઉપયોગ જે છે તમે કરી રહ્યા છો. એટલે અહીંયા ગાડી કહેવામાં આવ્યું છે કે આ શરીરથી લિપ્ત થતો નથી, જે જ્ઞાની જે છે ભગવાનને ઓળખે છે. તો હે ભરત, જેવી રીતે એકલો સૂર્ય સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા એ સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે, બરાબર. તો એવી જ રીતે આ શરીરના અંદર દરેકના અંદર ચેતના છે, દરેકના અંદર આત્મા છે, પરંતુ આપણે એને જ્ઞાન દ્વારા શું કરવાનું છે, પ્રકાશિત કરવાની છે. અત્યારે શુષ્ક છે, એક બાજુ બેસી રહ્યો છે, અને આપણે શું કરીશું, જ્ઞાન આપીશું તો શું થશે, પ્રકાશિત થશે. તો જે મનુષ્ય જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેનો ભેદ જુએ છે અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે, તે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે, બરાબર. એ ખબર પડી ગઈ, જ્ઞાન એટલે કે શું છે, આપણું શરીર શું છે, આત્મા શું છે, બરાબર, અને પરમાત્મા શું છે. અને છેલ્લે આપણને ઈચ્છા શું હોવી જોઈએ, આપણને મુક્ત થવાની પ્રક્રિયાની સાથે જયારે જોડાય છે તો આ શું છે, પરમ ધ્યેયની પ્રાપ્તિ કરી શકે છે. તો આપણે આ કલિયુગના અંદર બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન શું છે, બરાબર. તો એ છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. માત્ર ને માત્ર એક જ સોલ્યુશન છે, એ છે ભગવાનનું નામ. એ જ આપણા આત્માનો ખોરાક છે, એ જ આપણને આ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાંથી દૂર કરશે. તો આપણો અહીંયા